હરે રામ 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 હરે કૃષ્ણ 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 હરે રામ રામ રામ. તો બધાનું શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન બેંગ્લોર પરિવાર તરફથી સ્વાગત છે. મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આજનો અધ્યાય 15મા અધ્યાયનું નામ શું છે? હરે કૃષ્ણ. પુરુષોત્તમ યોગ. હા, ખૂબ સરસ. પુરુષોત્તમ યોગ, પૂર્ણ પુરુષોત્તમ યોગ. ઘણી વાર આપણે જોઈએ છે કે ઘણી પ્રાર્થના સભાઓમાં અને એમાં પણ ગવાતો હોય છે 15મો યોગ, 15મો આ અધ્યાય. એ પછી ઘણા 12મો અધ્યાય, 15મો અધ્યાય ઘણા પાઠ પણ કરતા હોય રોજ જ કે ભાઈ ગીતાનો પાઠ આપણે, એટલે ઘણાને તો મોઢે પણ થઈ ગયો હોય. બરાબર છે. ઓકે, ગઈકાલના અધ્યાયમાં 14મો અધ્યાય હતો. 14મા અધ્યાયના નામ શું હતું ગઈકાલના અધ્યાયનું? ગુણત્રય વિભાગ. હા, યસ, ખૂબ સરસ પિંકી માતાજી. તો પ્રકૃતિના ગુણો, આપણે પ્રકૃતિના ગુણો વિશે આપણે ગઈકાલે જ્ઞાનની ચર્ચા કરી. ભગવાને શું કહ્યું એ કાલના અધ્યાયમાં? પ્રકૃતિના ગુણો કયા કયા છે? હા, યસ, ખૂબ સરસ. રીતિ માતાજી અને પિંકી માતાજી બોલ્યા, ખૂબ સરસ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. પણ એ ત્રણેય ગુણોમાં આપણે બંધાઈએ છીએ, બરાબર છે ને? સત્વગુણમાં શેનાથી બંધાઈએ છીએ? જ્ઞાન અને સુખ થી બંધાઈએ છીએ. હા, પછી રજોગુણમાં શેનાથી બંધાઈએ છીએ? શું કહ્યું તું? સકામ. હા, યસ, સકામ કર્મથી બંધાઈએ છીએ, બરાબર છે. કેમ કે રજોગુણ એટલે કે આ કરી લઉં, પેલું કરી લઉં, પૈસા પૈસા પૈસા. તો એ રજોગુણ કહેવાય. અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર, આપણી ઈચ્છાઓ, આકાંક્ષાઓ, પછી લાલસા, એ બધું રજોગુણમાં આવે. અને પછી તમોગુણ. તો તમોગુણ શેનાથી બાંધે છે? પ્રમાદથી. હા, યસ. આળસ અને નિદ્રા પ્રમાદથી બાંધે છે, અને એમાં તો ટોટલી અજ્ઞાન આપણું ઢંકાઈ જાય છે. તો આ રીતે ગઈકાલે આપણે અધ્યાયમાં બધું જોયું, અને કેવા ગુણમાં હોઈએ તો આપણી ગતિ ક્યાં થાય, કેવી થાય, આપણે એ બધું આપણે ગઈકાલે જોઈ ગયા. બહુ સુવાની ઈચ્છા હોય તો રીંછનો પણ યોની મળી શકે છે. જે બધા બહુ સૂઈ જાય ને પ્રાણીઓ, 6 મહિના સૂઈ જાય રીંછ તો, કે લે ભાઈ સુયા કરતું,
હા, તો ભગવાન એની એ પણ ઈચ્છા પૂરી કરે. તો પછી કોઈને બહુ માંસ ખાવાની ઈચ્છા હોય તો કે લે ભાઈ ખાયા કર. હા, વાઘ ને સિંહ ને એવી પણ યોની મળી શકે છે. હા, તો એ પછી આ ભગવાને કહ્યું, હા, બધાને જેને બહુ જેને કહેવાય ને કે કપડા ઓછા પહેરવા અને શરીરનું પ્રદર્શન કરવું, તો એ બધાને વૃક્ષો અને યોની ઝાડ, વૃક્ષો, વનસ્પતિઓની યોની પણ મળી શકે છે કે લે ભાઈ, હા, તું ટાળ, તડકો, વરસાદ બધું સહન કર હવે ખુલ્લો ઉભો રહીને. તો આ રીતે વૃક્ષોની યોની પણ મળે છે. તો આ રીતે આપણે ગઈકાલે બધું જોયું હતું. અને બહુ ઇન્દ્રિય તૃપ્તિની લાલસા હોય અને આખું જીવન ઇન્દ્રિય તૃપ્તિમાં જ જેને કહેવાય ને કે વિતાવી દો, અતિશય ઇન્દ્રિય તૃપ્તિની કામના, અને જેને કહેવાય ને કે ભગવાનનું નામ લીધું જ ન હોય, હા, તો પછી આપણે જોયું હતું કે ઓલા જેને કહેવાય ને કે ડુક્કર ને ભૂંડ ને એવા પણ યોની મળી શકે કે લે ભાઈ, ઓલા ડુક્કર ને ભૂંડ ને તો કેવી મળ અને વિષ્ટા ખાવામાં જ આનંદ આવતો હોય. હા, એને એમાં જ આનંદ આવે. એને તમે બીજું કઈ આપો ને તો એને એ ખાય જ નહીં કે કઈ જ નહીં. એટલે આ રીતે જો ભગવાનનું નામ કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, આપણું જીવન આપણે સુધારવાનું છે. કાલનો અધ્યાય જે છે ને ખૂબ મહત્વનો હતો. જો કાલનો અધ્યાય જો બરાબર સમજી ગયા ને આપણે, તો આપણી ભગવત પ્રાપ્તિમાં, આપણી આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ પ્રોસેસમાં આપણે આગળ ખૂબ સારી રીતે વધી શકીશું. નહીં તો પછી આ જ્ઞાન જે છે ને એ સમજાશે જ નહીં આપણને. ગમે તેટલા ભગવદ્ ગીતાના શ્લોકો મોઢે બોલી લઈશું, કડકડાટ મોઢે બોલી લઈશું, હા, કે કેટલું વેદોનું કે ઉપનિષદોનું, ભાગવતમનું જ્ઞાન લઈ લઈશું, પણ જો આ ગુણો વિશે બરાબર નહીં સમજ્યા હોઈએ ને તો આપણે આગળ પ્રગતિ કરી નહીં શકીએ. એટલે હાઈએસ્ટ લેક્ચર પ્રભુપાદે આ પ્રકૃતિના ગુણો વિશે આપ્યું છે. તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય હતો ગઈકાલનો. અને મેઇન તો એ છે કે આપણું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાનો અધ્યાય હતો, કે આપણે કયા ગુણમાં છીએ. સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન, આપણી જાતનું જ જેને કહેવાય ને ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું છે, જોવાનું છે કે આપણે કયા ગુણમાં છીએ અને આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અને આજકાલ તો હવે શું છે કે કોઈને કહેવાનું ગમતું નથી, કે કોઈને સાંભળવાનું ગમતું નથી. કોઈને કહીએ કે ભાઈ તું આમાં સુધારો કર, તો કોઈને ગમતું નથી. એટલે કોઈ કહેતું પણ નથી ને કોઈ સાંભળતું પણ નથી. એટલે આપણે આપણી જાતનું ઇન્ટ્રોસ્પેક્શન આપણે જાતે જ કરવાનું છે. આપણે આપણી જાતનું કલ્યાણ આપણે જાતે જ કરવાનું છે. ભગવાને કહ્યું હતું ને 6થા અધ્યાયમાં કે આપણા મનનો ઉદ્ધાર મનુષ્યએ પોતે જાતે જ કરવો જોઈએ. તો આ રીતે કાલનો અધ્યાય જે હતો ને ખૂબ ઇમ્પોર્ટન્ટ હતો. આજનો પૂર્ણ પુરુષોત્તમ યોગ, પુરુષોમાં ઉત્તમ, પૂર્ણ પુરુષોત્તમ યોગ, આજના અધ્યાયનું નામ જ પૂર્ણ પુરુષોત્તમ યોગ છે. ખૂબ સરસ અધ્યાય છે. તો આપણે આગળ જોઈએ કે આપણા અધ્યાયમાં શું કહેવા માંગે છે ભગવાન. તો પહેલો જે શ્લોક છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. તો શું કીધું ભગવાને? વેદોના જ્ઞાતા છે, જે આ વૃક્ષને જાણી લે છે. જો હવે એક આ વૃક્ષનું ઉદાહરણ આપી રહ્યા છે ભગવાન. અને એ વૃક્ષનું ઉદાહરણ આપી અને કેવું અસ્વસ્થ વૃક્ષ, અસ્વસ્થ વૃક્ષ એટલે પીપળાનું ઝાડ. પીપળાના ઝાડનું ઉદાહરણ ભગવાને લીધું છે. પહેલા પણ કહ્યું હતું ભગવાને, એમને જયારે વિભૂતિઓનું વર્ણન કર્યું ને 10મા અધ્યાયમાં, ત્યારે ભગવાને કહ્યું હતું કે વૃક્ષોમાં હું પીપળો છું. એટલે પીપળોનું ઝાડ જે છે ને ખૂબ મહત્વ, એનું ખૂબ મહત્વ છે. પીપળાના ઝાડનું કેમ મહત્વ છે કે કેમ કે પીપળાનું ઝાડ જે છે ને એ 24 અવર્સ ઓક્સિજન જ બહાર કાઢે છે અને ઓક્સિજન જ આપે છે આપણને. એટલે પીપળો ખૂબ મહત્વનો છે આપણા જીવન માટે પણ. હવામાં ઓક્સિજન હશે તો આપણે જીવી શકીશું. એટલે ભગવાને અહીંયા અસ્વસ્થ વૃક્ષનું ઉદાહરણ આપ્યું છે.
અને આ ઉદાહરણ આપીને ભગવાન આપણને કંઈક કહેવા માંગે છે. શું કહેવા માંગે છે? કે જેના મૂળ ઉપરની તરફ છે, શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા જે છે વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. તો વેદોના જ્ઞાતા, આપણે જોઈ ગયો, આપણે આગળ અધ્યાયમાં ચર્ચા કરી ગયા કે બધા જે વેદો, શાસ્ત્રો, પુરાણો જે વેદવ્યાસજીએ લિપિબદ્ધ કર્યા, એનો સાર શું છે? બધા શાસ્ત્રોનો સાર શું હોઈ શકે? પ્રભુ પ્રાપ્તિ. હા, પ્રભુ પ્રાપ્તિ અને કૃષ્ણને જાણવા. બરાબર છે ને? વેદોનો સાર આ જ હોઈ શકે ને. વેદો, એ વેદોનું જ્ઞાન જે ભગવાને, બધું જ્ઞાન ભગવાન પાસેથી જ આવેલું છે. અને એ જ્ઞાનનો જેને કહેવાય ને કે છેલ્લો જે બોધ જે છે એ શું છે? કે ભાઈ કૃષ્ણને આપણે જાણવા જોઈએ. તો અહીંયા ભગવાન આ વૃક્ષ દ્વારા એક ઉદાહરણ આપી રહ્યા છે આપણને. અને એના જે શાખાઓ અને મૂળ જે છે, મૂળ છે એ સૌથી ઉપર છે. જો આ ચિત્રમાં દેખાઈ પણ રહ્યું છે કે આ મૂળ જે છે ને એ ઉપરની તરફ છે. અને એના શાખાઓ નીચેની તરફ છે. આજે ડાળીઓ, પાંદડા એ બધું શું છે? નીચેની તરફ છે. તો આપણે આ બધાને, જો આ વૃક્ષને જાણી લઈએ તો આપણે વેદોના જ્ઞાતા છીએ એવું કહેવા માંગે છે ભગવાન. તો આ જો આ વૃક્ષમાં આ નીચે તમે જોયો ને, તો આ જો પશુ દેખાય છે, ગાય છે, પછી અહીંયા ઘોડો છે, વાઘ છે, સિંહ છે, પછી અહીંયા આ બધા પશુઓ દેખાઈ રહ્યા છે આપણને. આ જો પક્ષીઓ, પ્રાણીઓ બધું દેખાઈ રહ્યું છે. તો આ સૌથી નીચેની યોની. પછી એમાં એની ઉપર જઈએ તો આ મનુષ્ય દેખાઈ રહ્યો છે. આ સકામ કર્મ કરી રહેલો મનુષ્ય દેખાઈ રહ્યું છે. જો અહીંયા યજ્ઞ થઈ રહ્યો છે, પછી અહીંયા કામ વાસના, પછી આ બધું જે છે એ દેખાઈ રહ્યું છે આપણને. તો આ જે યોની, મનુષ્ય યોની, તો વેદો, પાંદડા ને બધાને વેદ મંત્રો સાથે સરખાવ્યા છે. અને આ ઉપરની જે છે એ બધા દેવી દેવતાઓના લોક છે. તો આ જે વૃક્ષ જે છે ને એ આ ભૌતિક બ્રહ્માંડની કલ્પના કરેલી છે, ભૌતિક જગતની કલ્પના કરી છે. જો આ બધું અહીંયા આજે ઈરાવત હાથી ઉપર ઇન્દ્ર બેઠા છે. પછી બધા દેવી દેવતાઓ છે, ગણપતિ છે, પછી સરસ્વતીજી છે. આ બધા દેવી દેવતાઓના લોક સૌથી ઉપર છે. અને સૌથી આપણા ભૌતિક જગતનું સૌથી ઉપરનું લોક કયું છે? હરે કૃષ્ણ. બ્રહ્મલોક. બ્રહ્મલોક. તો સૌથી ઉપરનું જે મૂળ જે છે એ બ્રહ્મલોક છે. તો ભગવાન કહે છે કે જો આ તમે વૃક્ષને બરાબર જાણી લો તો તમે વેદોના જ્ઞાતા છો, એવું કહી રહ્યા છે ભગવાન. તો જો હવે આ ઊંધા ઝાડને કેમ આપણે સમજવું જોઈએ? તો આ કલ્પના કરો કે આ જગત કેવું છે. જગતની કલ્પના કરી ભગવાને ઊંધા અસ્વસ્થ વૃક્ષની ઝાડની સાથે કરી, ઊંધા પીપળાના ઝાડની સાથે કરી ભગવાને. અને પાંદડાની કલ્પના વેદ મંત્રો સાથે કરી. અને ભગવાને કીધું કે આ ઝાડને જે જાણી લે છે એ બધું, એટલે આપણે બધું ઊંધું જાણીએ તો આપણે વેદોના જ્ઞાતા કહેવાઈએ એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે સાચી વિઝડમ, આપણે આ ઊંધા ઝાડને સમજી લઈએ તો આપણી વિઝડમ જે છે સાચી કહેવાય એવું છે. તો હવે આવું ઝાડ ક્યાં આપણને જોવા મળે છે? ઘણી વાર આવું ઝાડ ક્યાં જોવા મળે? અહીંયા જો, અહીંયા તમને દેખાઈ રહ્યું છે આ ઝાડ. નદી કિનારે અથવા દરિયા કિનારે. યસ. દરિયા કિનારે તો પેલા નાળિયેરીના ઝાડ હોય એટલે બહુ ઓછું જોવા મળે. પણ નદી કે સરોવરના કિનારે આવું આપણે ક્યાંક ગયા હોઈએ. અને પહેલા તો આપણે કેવા, અત્યારે તો મેટ્રો સિટીમાં બધા વસે છે, પણ પછી પોતપોતાના ગામે જાય જ્યારે, તો ત્યારે ગામે જાય ત્યારે આવા ગામમાં કે આપણા નદીના કિનારે કે સરોવરના કિનારે આપણે આવા ઝાડ જોવા મળે. કે એનો પડછાયો આપણે ઝાડનું, જો પાણી સ્વચ્છ હોય નદીનું કે સરોવરનું અને આપણે નીચે જોઈએ તો આવું દ્રશ્ય આપણને દેખાય. બરાબર છે ને? કે નદીને કે સરોવરના કિનારે આપણે જો પાણી સ્વચ્છ હોય ને આપણે નીચે જોઈએ ને તો એ ઝાડ આપણને ઊંધું દેખાય, કે એનું મૂળ ઉપર હોય ને નીચેના પાંદડાઓ ને બધું એ જે હોય એ નીચે દેખાય આપણને. પણ
પણ ત્યારે આપણે શું સમજીએ છીએ કે નહીં ભાઈ આ ઝાડ તો જમીન ઉપર અત્યારે અહીંયા મારી સામે દેખાઈ રહ્યું છે, પણ આ જે નીચે અંદર દેખાઈ રહ્યું છે પાણીમાં જે ઝાડ એ વાસ્તવિક ઝાડ નથી. એ એનો પડછાયો છે એવું આપણને એ સમજ તો આવી જાય ને ત્યારે કે એનો પડછાયો છે. તો આ અધ્યાયમાં પ્રતિબિંબ છે. યસ, પ્રતિબિંબ છે. તો આના ઉપરથી ભગવાન શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ. આ ઉદાહરણ આપીને ભગવાન શું કહેવા માંગી રહ્યા છે આપણને? આ વાસ્તવિકતા નથી. યસ, ખૂબ સરસ પ્રભુ. તો આ અધ્યાયમાં ભગવાને ભૌતિક જગતના બંધનની સરખામણી અહીં અસ્વસ્થ વૃક્ષની સાથે કરવામાં આવી છે. કે જે મનુષ્ય સકામ કર્મોમાં પરોવાયેલો હોય છે તેને માટે આ વૃક્ષનો કોઈ અંત નથી. તે એક શાખાથી બીજી શાખામાં અને બીજી શાખાથી ત્રીજી શાખામાં ભટકતો રહે છે. એટલે કે એક યોનિમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં. પરંતુ જો મનુષ્ય જીવનમાં આપણે ભગવાનની ભક્તિ કરી હશે અને આપણે ભગવાનને ભજ્યા હશે તો કદાચ આપણને નવો શરીરમાં મનુષ્ય જન્મ મળી શકે છે. નહીં તો પછી આ બધી શાખાઓમાં આપણે ભટકતા રહીશું, જાયન્ટ વ્હીલમાં ફરતા રહીશું, ઉપરથી નીચે, નીચેથી ઉપર. તો આ ભૌતિક જગત રૂપી વૃક્ષનો કોઈ અંત નથી ભગવાન કહી રહ્યા છે. અને આ વૃક્ષપતિ જે આસક્ત રહે છે એ મનુષ્યની મુક્તિની કોઈ શક્યતા હોતી નથી. તો આ ઝાડની કલ્પના કરી અને ભગવાને આ ઉદાહરણ દ્વારા ભૌતિક જગતની સરખામણી આધ્યાત્મિક જગતની રિફ્લેક્શન છે એવું કહી રહ્યા છે ભગવાન. પ્રતિબિંબ છે. આધ્યાત્મિક જગતમાં જે કંઈ પણ પરિસ્થિતિ છે, આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો આપણે તફાવત જોઈશું આગળ, પણ આધ્યાત્મિક જગતનો પડછાયો છે આ ભૌતિક જગત. આપણે જ્યાં રહી રહ્યા છીએ એ ભૌતિક જગત એ આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે. અહીંયા કોઈ પરિસ્થિતિ જેને કહેવાય ને કે સાચી પરિસ્થિતિ નથી, એ પ્રતિબિંબ છે, પડછાયો છે, એ રિફ્લેક્શન છે એવું ભગવાન આ ઉદાહરણ આપી અને આપણને કહી રહ્યા છે. અને બીજું આપણને ક્યારે લાગે ઊંધું બધું? આપણે જયારે આ શીર્ષાસનમાં કરતા હોઈએ, જે યોગા કરતા હોઈએ એને ખબર હશે. તો ભગવાન આ દ્વારા આપણને કહી રહ્યા છે કે આપણને જે પણ લાગે, આપણને જે પણ પરિસ્થિતિ લાગે છે એ સાચી પરિસ્થિતિ નથી. તો આ રીતે આપણને ભગવાન કહી રહ્યા છે ઉદાહરણ આપીને, અસ્વસ્થ વૃક્ષનું ઉદાહરણ આપી અને ભગવાન આ રીતે આપણને સમજાવી રહ્યા છે કે મારા બાળકો, તમે અહીંયા રહી રહ્યા છો, પ્રકૃતિના સંસાધનોનો ઉપભોગ કરી રહ્યા છો અને સંઘર્ષ કરી રહ્યા છો, પણ અહીંયા જે તમે સેટ થઈ જવા માંગો છો એ અહીંયા સેટ નથી થવાનું. ભાઈ મારી પાસે આવી જાઓ. ઉદાહરણ આપી અને ભગવાન કહી રહ્યા છે. તો આ દુનિયા કેવી છે? પુલ જેવી છે. તો ચલો આ દ્રશ્ય સમજાવીને કોઈ કહી શકશે આપણને, મને, કે આમાં શું કહેવા માંગી રહ્યા છે? શું કામ ભગવાને આવો દાખલો આપ્યો? તો આપણે છે ને આવા પુલ ઉપર ઉભા છીએ. જો આ બાજુ જે છે ને આપણું આ સાચું સરનામું છે કે આપણે આપણા ઘરે પહોંચી જવાનું છે. તો આપણે આ પુલ ઉપર ઉભા છીએ. આ ભૌતિક જગત છે, મારો કર્સર ફરી રહ્યો છે. આ બાજુ ભૌતિક જગત છે અને આ બાજુ આધ્યાત્મિક જગત છે. અને આપણે જેને કહેવાય ને કે પુલ ઉપર ઉભા છીએ, ટાળ, તડકો, વરસાદ બધું સહન કરી રહ્યા છે. સુખ, દુઃખ, જય, પરાજય, સફળતા, નિષ્ફળતા, આ બધું આપણે ભોગવી રહ્યા છીએ. તો આપણે આ પુલ ઉપરથી આપણે આપણા સાચા સરનામા ઉપર પહોંચવાનું છે. તો આ રીતે ખૂબ સુંદર ઉદાહરણ ભગવાને આપ્યું છે અસ્વસ્થ વૃક્ષનું. તો ભગવાન કે છે આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. જો આ ડાળખીઓ ભગવાને શું કીધું? ઇન્દ્રિયોના વિષયો છે.
તો આપણે જોયું તું 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, પછી મન, બુદ્ધિ અને અહંકાર, પંચ મહાભૂતો અને બીજા 6 વિષયો, ઇન્દ્રિય વિષયો એટલે કે શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ. તો આ જે ઇન્દ્રિય વિષયો, આ બધાથી આ 24 તત્વોથી ભૌતિક જગત જે છે એ 24 તત્વોથી બનેલું છે. ભૌતિક જગત જે છે એ 24 તત્વોમાં વિભાજિત થયેલું છે. અને આપણે કાલે જોઈ ગયા સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને 3 ગુણમાં આપણે તો બંધાઈએ જ છીએ. તો આ ઉદાહરણ આપી અને ભગવાન આપણને સમજાવી રહે છે કે ભાઈ આ વૃક્ષની ડાળકીઓને કાપી અને તમારે આવી જવું જોઈએ મારી પાસે. સત્વગુણમાં સોનાની સાંકળથી બંધાઈએ છીએ, પછી રજોગુણમાં સકામ કર્મથી બંધાઈએ છીએ એટલે કે ચાંદીની સાંકળથી, અને તમોગુણમાં આપણે લોઢાની સાંકળથી બંધાઈએ છીએ. અને હંમેશા માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. સકામ કર્મ આપણે કેમ કરીએ છીએ આપણે એની પણ ચર્ચા કરી ગયા કે ભાઈ ભગવાન આપણને થોડું ઘણું સુખ આપે અને પછી એ વધારે આપણને એ સુખ ભોગવવાની ઈચ્છા થાય, આપણી ઈચ્છાઓ વધારે વધતી જાય. અને વધતી જાય એટલે પછી જેને કહેવાય ને કે થોડું ધન સંપત્તિ આવે એટલે માન સન્માનની ઈચ્છા થાય. પછી આપણે શું કરીએ કે લાલસા થાય કે ભાઈ મને 2-4 વ્યક્તિઓ જાણે કે મારી પાસે આટલું છે, પછી આપણે સમાજમાં આપીએ, જ્ઞાતિમાં આપીએ, કોઈ સંસ્થાઓમાં આપીએ, વ્રત, દાન, પુણ્ય, તપ કરીએ. પણ એ પણ જે ઈચ્છાઓ સાથે કરેલું કર્મ જે છે એ સકામ કર્મ કહેવાય છે. પછી એ દાન હોય, વ્રત હોય, તપ હોય, પુણ્ય હોય, તો એ બધું સકામ કર્મ કહેવાય છે. અને એ શું થાય છે, ભગવાન કહે છે કે એ બધું આ જીવનમાં વ્યર્થ થઈ જાય છે કેમ કે રજોગુણમાં કરેલું કાર્ય છે. તો આ રીતે આપણે સમજવાનું છે. ભગવાન હવે કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. શું કહે છે ભગવાન? તો કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને આવ્યા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં. અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તે જ વિસ્તાર પણ થાય છે. તો ભગવાન આ વૃક્ષને કાપવા માટેની અપીલ કરે છે અને આ અપીલને આપણે સ્વીકારી લેવી જોઈએ. તો ભગવાન કહે છે કે આ આપણું વાસ્તવિક સ્વરૂપ નથી. આપણે અહીંયા જે કંઈ પણ પરિસ્થિતિ છે એ વાસ્તવિક નથી. આ ખાલી પ્રતિબિંબ છે, પડછાયો છે. આધ્યાત્મિક જગતનો પડછાયો છે. પણ આધ્યાત્મિક જગતમાં સુખ દુઃખ જેવું કંઈ હોતું નથી. તો આ વૃક્ષને ભગવાને વારે વારે પાછા આવવું પડે. અહીં તો આપણે જોયું ને કે 84 લાખ યોની વારે વારે આપણે ફરવું પડે. અને આપણી ઈચ્છાઓ જે છે એ એક શરીરમાંથી બીજા શરીરમાં આપણને લઈ જતી હોય છે. તો વાય શુડ વી ટ્રાય અગેન એન્ડ અગેન, અગેન એન્ડ અગેન? નેક્સ્ટ જન્મ ક્યાં મળશે કોને ખબર? તો આ રસ્તા ઉપર ભગવાને જે રસ્તા બતાવ્યા એ પાથ ઉપર આપણે ચાલવું જોઈએ. કે ભગવાનની તો આપણા ઉપર કૃપા છે, સૌભાગ્ય છે આપણે બધા કે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. ભગવાનની કૃપા થઈ છે આપણા ઉપર, એવું સમજવાનું. તો આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો માં ફરક શું છે એ આપણે જોવાનું છે. તો આધ્યાત્મિક જગત કાયમી છે, તો આ ભૌતિક જગત જે છે એ કાયમી નથી. ભૌતિક જગતમાં સર્જન અને વિસર્જન થતું રહેતું હોય છે. અને ભગવાને કહ્યું હતું ને કે મારું જે ધામ જે છે એ સનાતન ધામ કહ્યું ભગવાને. સનાતન એટલે કે અવિનાશી છે. જ્યારે પ્રલયના સમયે પણ જે ભગવાનનું ધામ આધ્યાત્મિક જગત છે ને એ વિસર્જન થતું નથી. પ્રલયના સમયે પણ એ ધામ તો ભગવાનનું જે આધ્યાત્મિક જગત છે, વૈકુંઠના જે બધા ગ્રહો છે એ સેમ એના એ જ રહે છે. એ ક્યારેય એનો વિનાશ થતો નથી. પરંતુ આપણે ભૌતિક જગતમાં જોઈએ ને કે વાસ્તવિક આપણે સર્જન ને વિસર્જન બધું થતું જ રહે છે. આપણા શરીરનું પણ જન્મ ને મૃત્યુ, જન્મ મૃત્યુ થતું હોય છે. પછી આપણે ઘણીવાર જોઈએ પૂર આવે, વાવાઝોડા આવે, ભૂકંપ આવે તો કેટલું સર્જન થતું હોય, વિસર્જન પણ થતું હોય. હમણાં જ ક્યાં આપણે આવ્યો ને ભૂકંપ,
કેટલા માણસો દટાઈ ગયા, હા, મરી ગયા, મૃત્યુ પામ્યા. કેવી પરિસ્થિતિ આવી જાય છે ઘણીવાર. હા, પછી આપણે કોરોના કાળમાં પણ કે આપણે જોયું કે કેવા આખા વર્લ્ડના જેને કહેવાય ને કે ઇક્વેશન ચેન્જ થઈ ગયા હતા બધું. કેવી પરિસ્થિતિ આવી ગઈ હતી. તો હંમેશા ભૌતિક જગતમાં આ બધું થતું હોય છે. તો પ્રલયના સમયે પણ આધ્યાત્મિક જગત જે છે એ શાશ્વત રહી છે. અને આપણે આ જોયું કે ભૌતિક જગતમાં સર્જન અને વિસર્જન થતું રહે છે. પછી સાચો પ્રેમ આપણને ક્યાં મળવાનો છે? ભગવાન પાસે મળવાનો છે. આપણે અહીંયા જે ભૌતિક જગતમાં જે પ્રેમ હોય છે ને એ શુદ્ધ પ્રેમ નથી હોતો. બેક ઓફ ધ માઇન્ડ શોષણ કરવાનો જ ઈરાદો હોય. બે વ્યક્તિઓ કે ભાઈ પ્રેમ છે, પરંતુ એ પ્રેમ હોતો નથી. માતા પિતા હોય તો પુત્રને એમ વિચારે કે ભાઈ મારો પુત્ર અમારી ઘડપણની લાકડી બનશે, અમને ઘડપણમાં સાચવશે. બેક ઓફ ધ માઇન્ડ આવો વિચાર હોય. પછી પુત્ર હોય તો પુત્ર એમ વિચારે કે ભાઈ મને માતા પિતાની સંપત્તિ, મને ધન સંપત્તિ મળે એવી એક ઈચ્છા હોય કે ભાઈ. અને આ રીતે તો કેવું પછી પતિ પત્નીમાં પણ આપણે જોઈએ કે ઘણી વાર એવા સંજોગો આવી જાય કે જેને કહેવાય ને કે બેક ઓફ ધ માઇન્ડ એક જેને કહેવાય ને કે વાસના. આ રીતે ભગવાન આપણને સમજાવી રહ્યા છે. સાચું સુખ અને કામ ચલાવ સુખ. તો રિયલ હેપીનેસ, સાચું સુખ, બ્લિસફુલ રિયલ જોય આધ્યાત્મિક જગતમાં છે. ભગવાન સાથેનો જે આપણે પ્રેમ હોય ને એ આપણો સાચો પ્રેમ છે. બાકી આ બધા જે આધ્યાત્મિક જગતમાં જે છે એ ટેમ્પરરી સુખ છે. આપણે સાચી સુખ અને દુઃખની વ્યાખ્યા આપણને ખબર જ નથી. તો ભગવાનના માર્ગ તરફ આપણને આગળ લઈ જાય એ સાચું સુખ કહેવાય. અને જે ભગવાનના માર્ગ તરફ આગળ વધવામાં જે અવરોધો આવે એને દુઃખ કહેવાય. અને આપણા આધ્યાત્મિક જગતમાં જે કાંઈ પણ સંબંધો જે છે એ જેને કહેવાય ને કે સાચા સંબંધ છે. ત્યાં પણ કુટુંબ વ્યવસ્થા છે, બધું જ છે ત્યાં પણ. પરંતુ ત્યાં કોઈ એવી ઉદાસી હોતી નથી. અને આપણા સંબંધો જે કેવા હોય છે? કામ ચલાવ સંબંધો, સ્વાર્થ ભરેલા, સેલ્ફિશનેસ ઘણી વાર આવી જતી હોય છે સંબંધોમાં. આપણે ગઈકાલે જોયું ને કે વસુધૈવ કુટુંબકમ. પરંતુ આપણો પહેલો વિચાર શું હોય? કોઈ પણ કાર્ય કરીએ, બિઝનેસમાં પાર્ટનર હોય, પછી સાથે આપણે બિઝનેસ કરતા હોઈએ કે કોઈ પણ ફેમિલીમાં કે કંઈ પણ સ્વાર્થ ભરેલો સંબંધ કે આમાં મારો શું ફાયદો? પહેલો એ વિચાર આવી જતો હોય. અને આપણે ક્યારેક જોયું છે કે બે લંગોટિયા મિત્રો હોય કે ભાઈઓમાં પણ ઘણીવાર જેને કહેવાય ને કે જમીન જાયદાદ માટે ને ધન સંપત્તિ માટે ને એ પછી તો ઘણીવાર તો બોલવા ચાલવાના પણ વ્યવહાર નથી રહેતા. તો આવા સંબંધો હોય છે આપણા. તો આ રીતે આપણા સંબંધો કેવા હોય છે? સેલ્ફિશ. મૃત્યુ થાય અને સંબંધ આપણો પૂરો થઈ જાય. પછી પાછા નવા શરીરમાં આપણા જે પ્રમાણેના આ કર્મના બંધનો આપણે ઊભા કર્યા હોય એ પ્રમાણે પછી આપણા માતા પિતા પણ અલગ હોય અને નવા શરીરમાં આપણા સંબંધો પણ પાછા અલગ થાય. પરંતુ હંમેશા ભગવાન તો આપણી સાથે હોય છે. એટલે સાચી મિત્રતા કોની સાથે કરવાની છે? આપણે ભગવાન સાથે કરવાની છે. અને આધ્યાત્મિક વિશ્વમાં કોઈ ઉદાસી હોતી નથી. અને ભૌતિક જગતમાં આપણે હંમેશા જોઈએ છે કે ઉદાસી. આપણે કેવા ઘણીવાર કોઈ જીવનમાં એવો પ્રસંગ આવે તો આપણે હસતા હોઈએ, અને એવો પ્રસંગ આવી જાય, બની જાય કે એવા ઉદાસ થઈ જઈએ. જીવન જીવવાનું મોરલ જેને કહેવાય ને કે બહુ નીચે જતું રહેતું હોય. એવા પ્રસંગો બને તો એટલે જ્યારે કહેવાય ઘણીવાર આપણા જેને કહેવાય ને કે પ્રેમીજનનું, સગાવાલાનું મૃત્યુ થાય તો પણ આપણે ઉદાસ થઈ જતા હોય છે. પરંતુ જો બીજા અધ્યાયમાં જ ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું, આત્માનું જ્ઞાન, આ બધું ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધું હશે તો આપણે આ બધી ઉદાસીમાંથી છે ને જલ્દી બહાર આવી શકીશું. આત્માનું જ્ઞાન ભગવાને કીધું કે ભાઈ આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. તો આ બધું જ્ઞાનની જરૂર શેના માટે હોય? કે આપણે આપણા દુઃખને જેને કહેવાય ને કે જલ્દી બહાર આવી શકીએ.
અને ભગવાને આપણને ભૂલવાની શક્તિ પણ આપી છે. ધીરે ધીરે આપણા સગાવાલાનું કે પ્રેમીજનનું મૃત્યુ થાય તો આપણે એ દુઃખમાંથી ધીરે કરીને આપણે જેને કહેવાય ને દુઃખના અસર દાડા અને ધીરે ધીરે કરીને આપણે બહાર આવી જતા હોઈએ છીએ, એને ભૂલતા જઈએ અને પછી આપણા જીવનમાં આપણે પાછા કેરી ઓન થતા હોઈએ છીએ આગળ. પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધું હશે ને તો આપણને એ દુઃખ જે છે ને એમાંથી આપણને ભગવાન બહાર આવવાની શક્તિ આપશે. આપણી પાસે આ જ્ઞાન હશે તો જલ્દી બહાર આવી શકીશું. એ પછી 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર હોય છે આધ્યાત્મિક જગતમાં, અને ભૌતિક જગતમાં વાસ્તવિક સમસ્યાઓ હાજર હોય છે. તો આ વાસ્તવિક સમસ્યાઓ કઈ છે આપણા ભૌતિક જગતની? જન્મ, મૃત્યુ, જરા આદિ. જરા વ્યાધિ. યસ, ખૂબ સરસ. હા, યસ અતુલ પ્રભુ અને પ્રીતિ માતાજી બોલ્યા, ખૂબ સરસ. તો જન્મ, મૃત્યુ, જરા વ્યાધિ જે છે ને એ આ ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યાઓ છે. આપણે જોયું ને, જન્મ પણ કષ્ટદાયક હોય છે અને મૃત્યુ પણ કષ્ટદાયક હોય છે. મૃત્યુ સમયે પણ જો બહુ ઇન્દ્રિય તૃપ્તિમાં રચ્યા પચ્યા હોઈએ ને તો મૃત્યુ સમયે જ્યારે લેવા માટે આવે ને આત્માને, ત્યારે આ બધું શાસ્ત્રોમાં વર્ણન છે. 40 વીંછીઓ જાણે કહેવાય ને કે ડંખ મારતા હોય ને એવી પીડા થતી હોય છે. એટલે મૃત્યુ પણ કષ્ટદાયક હોય છે અને સાથે સાથે જન્મ પણ જેને કહેવાય ને કે કષ્ટદાયક હોય છે. જન્મમાં આપણને કોઈએ કોથળામાં બાંધી અને ઓલું બંધ કરી કોથળો અને મૂકી દીધા હોય તો પછી આપણને કેવો આમ અંદર ઓલી થાય ગભરાટ ને, આપણો શ્વાસ ન લઈ શકીએ ને કેવી પરિસ્થિતિ હોય. એવી રીતે બાળકને પણ એ મળમૂત્રમાં રહેવું પડે છે. મળમૂત્રમાં રે બાળક, એને એ પછી એ જ જેને કહેવાય ને કે ગર્ભમાં રહી અને એને એવી પરિસ્થિતિમાં એ આવી જાય છે અને ત્યારે એ ભગવાનને પ્રાર્થના કરે છે. ત્યારે ભગવાન એવી ચેતના કોન્શિયસનેસમાં હોય છે કે ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે ભગવાન હું બહાર આવીને એટલી ભક્તિ કરીશ કે હું આ પરિસ્થિતિમાં હું બીજી વાર મુકાઈશ નહીં. પરંતુ જેવો જન્મ થાય પ્રકૃતિના સંસર્ગમાં આવે કે ભૂલી જાય છે. અને એવો ભગવદીય જીવ હોય ને તો એ જીવને ભગવાન 100 જન્મોનું યાદ કરાવે ગર્ભમાં. આપણે ભગવાને કહ્યું હતું ને, બહુ નામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. અનેક જન્મો પછી જેને જ્ઞાન થાય છે એ મારી પાસે આવે છે અને મને મારા શરણે આવે છે. તો આ જે વસ્તુ જે છે ને, જન્મ અને મૃત્યુ ખૂબ કષ્ટદાયક છે. અને પ્રભુપાદ તો લખે છે કે જન્મ સમયે જેને કહેવાય ને કે જે માતાએ બધું ખાધેલું હોય, પીધું હોય, મળ મૂત્રથી અંદર કૃમિ પણ ઉત્પન્ન થાય છે. ઓલા બેક્ટેરિયા આપણે જેને કહેવાય ને કૃમિ કહેવાય, તો એ પણ ઉત્પન્ન અંદર થાય અને એ પણ ઘણીવાર બાળકને એટલા બધા કરડતા હોય. તો આ બધો જે છે ને કષ્ટ છે બાળક માટે. પણ જેવું બાળક પ્રકૃતિના સંસર્ગમાં આવે, જન્મ થાય કે પછી જેને કહેવાય ને કે ભૂલી જાય છે અને પછી એ આત્માને પછી જેવા ઘરમાં જન્મ થયો હોય, આધ્યાત્મિક વાતાવરણમાં જો જન્મ થયો હોય તો એને નાનપણથી જ એવું આધ્યાત્મિક વાતાવરણ મળે કે ભગવાનની ભક્તિ કરી શકે. નહીં તો પછી શું થાય કે આત્મા ઉપર એવું મોહમાયાનું લેયર ચડવા લાગે કે પછી આત્મા ભૂલી જાય કે હું કઈ પરિસ્થિતિમાં હતો આગળના જન્મમાં. એટલે આ બધું ભૂલાઈ જાય છે. એટલે ખૂબ આ છે ને મનુષ્ય જીવન મળવું ને એ ભગવાનની કૃપા છે. અને મનુષ્ય જીવન મળ્યું છે તો એમાં આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. બહુ ઇમ્પોર્ટન્ટ છે મનુષ્ય જીવન મળવું. અને આપણને ખબર નથી કે આપણે કેટલા જન્મો પાર કરી અને આપણે અહીંયા આવ્યા હોઈશું. એ ભગવાનને ખબર હોય છે. આપણને તો આપણા પૂર્વજન્મનું યાદ હોતું નથી. આપણને કેમ ભગવાન આપણા મિત્ર તરીકે હંમેશા ભગવાન કે છે ને, સુહૃદમ સર્વભૂતાનામ. જો 5મો શ્લોક આવ્યો પાછો 5મા અધ્યાયનો 29મો શ્લોક. હું હંમેશા શુભેચ્છક મિત્ર તરીકે રહું છું. સર્વભૂતાનામ, બધા જ જીવોનો હું સુહૃદમ સર્વભૂતાનામ, હું શુભેચ્છક મિત્ર છું. તો કેમ આપણને તો કઈ યાદ હોતું નથી. તમને કેમ યાદ કરાવે કે લાવ ને આ ક્લાસ ભરવા છે, ભગવદ્ ગીતા જાણવી છે,
એ પરમાત્મા અંદરથી ઈચ્છા કરાવે. તો આ છે કૃપા છે આપણા ઉપર. તો જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગ જે છે એ આપણી વાસ્તવિક સમસ્યાઓ છે. અને તમે જોયો કે કોઈને જેને કહેવાય ને કે વૃદ્ધાવસ્થા ગમતી નથી, બધાને યુવાન રહેવું પસંદ હોય છે. રોગ પણ આવે તો એ કોઈને ગમતો નથી. બધાને નિરોગી રહેવું હોય છે. તો આપણે હંમેશા આપણું જે સાચું સંગ જે છે એ ભગવાનનો કરવાનો છે. હંમેશા ભગવાનનો સંગ કરીએ અને ભગવાન સાથે મિત્રતા કરીએ તો આપણે આ જે આપણી આધ્યાત્મિક પ્રગતિ, આપણી સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ છે આપણે કરી શકીશું. અને આ બધું આપણે શેના માટે સમજવાનું છે કે આપણા મનમાં ઈચ્છા જાગે ત્યાં જવાની. આપણે અહીંયા ઉધા ઝાડવાળી જગ્યા ઉપર આવી ગયા છીએ ભાઈ. તો પરમેનન્ટ આનંદ હંમેશા, તરોતાજા પરમ આનંદ હંમેશા ભગવાનનો સહેવાસ આપણને આધ્યાત્મિક જગતમાં મળશે, અહીંયા નથી. તો 15મો શ્લોક છે. ઓકે, તો જો આધ્યાત્મિક જગતમાં કેવું સુખ આપે છે ભગવાન. જો ગોપ બાળકોને કેટલો આનંદ કરી રહ્યા છે અને લીલા કરી રહ્યા છે ભગવાન સાથે. ગાય સાથે પણ ભગવાન એટલો જ આનંદ કરે. અને આધ્યાત્મિક જગતમાં બધું જ જે છે ને એ સત્ય છે, બ્રહ્મ છે. અને જો અહીંયા કેટલો આનંદમાં કરી રહ્યા છે ભગવાન. કેવું સુંદર દ્રશ્ય છે. ગોપ બાળકો અહીંયા બલરામજી સાથે લીલા કરી રહ્યા છે. કેટલા એમના મિત્રો સાથે લીલા કરી રહ્યા છે. તો આવું જો આપણે પણ એવી અનન્ય ભક્તિ કરીએ ને તો આધ્યાત્મિક જગતમાં પહોંચી જઈએ ને તો ભગવાન સાથેનો આવો સહવાસ આપણે માણી શકીએ. ભગવાને કહ્યું હતું ને કે મને તમે વ્યક્તિ રૂપમાં મળી શકો છો, મને જાણી શકો છો. ભાઈ હું નિરાકાર નથી. એટલે ભગવાન કહે છે કે ભાઈ આવી જાઓ મારી પાસે મારા બાળકો. તો 6થો શ્લોક જે છે એમાં ભગવાન કહે છે ન તદ ભાષાય તે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે. જો ભગવાન આ બધું કેમ કહી રહ્યા છે? આ જો એક તો પહેલા તો ઝાડનું ઉદાહરણ આપ્યું. હવે ભગવાન એમના ધામ વિશે કહી રહ્યા છે, વર્ણન કરી રહ્યા છે કે આપણને જવાની ઈચ્છા થાય ત્યાં. ભગવાન શું કહી રહ્યા છે કે ન તો અગ્નિ કે વીજળી દ્વારા પ્રકાશિત થતું નથી. મારું ધામ સૂર્ય કે ચંદ્ર દ્વારા પણ પ્રકાશિત થતું નથી. ભગવાનના ધામમાં પ્રકાશ કેવી રીતે ફેલાય છે? ભગવાનનું જે દેદીપ્યમાન તેજ છે એનાથી જ એ ગ્રહો જે છે એ બધા પ્રકાશિત છે. વૈકુંઠ જે ગ્રહો છે એ બધા ગોલોકધામ જે છે આખું આપણે જોયું હતું. ગોલોકધામમાં જે સૌથી ઉપર જે છે એ ભગવાનનું ધામ છે. ભગવાન ત્યાં રહી રહ્યા છે અને અનેક ભક્તો સાથે લીલા કરી રહ્યા છે. અને ત્યાં છે ને ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું જ નથી. અને એ બધા ગ્રહોમાં ભગવાનનું જે દેદીપ્યમાન તેજ જે છે ભગવાનના શરીરમાંથી નીકળતા તેજથી જ એ બધા ગ્રહો જે છે એ ત્યાં પ્રકાશ છે. આપણને અહીંયા સૂર્ય કે ચંદ્રની જરૂર પડે પણ ત્યાં એવી જરૂર પડતી નથી. અને ભગવાન શું કે છે કે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. કે જે ત્યાં પહોંચી જાય છે એ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. જો તો આ રીતે આપણે જોવાનું છે. ભગવાન હવે એમના ધામનું વર્ણન કરી રહ્યા છે. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. મમૈવાંશો જીવલોકે. જીવલોક, તો જીવલોકમાં જે પણ બધા જે છે મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો ભગવાન કે છે કે બીજા જ અધ્યાયમાં ભગવાને કહી દીધું હતું કે આત્મા છે એ શાશ્વત છે અને અવિનાશી છે. અહીંયા પાછું ભગવાન આપણને યાદ કરાવે છે કે આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે આપણે એવું નહીં કે ખાલી મનુષ્ય, જે પણ જીવો છે જળચર, સ્થળચર, પછી પશુ પક્ષી પ્રાણીઓ, બધા જ જીવો જે છે ને ભગવાન કે છે મારા સનાતન અંશો છે. મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. જીવભૂત એટલે કે બધા જ જીવો છે સનાતન છે, સનાતન અંશો છે.
એટલે આપણે બધા ભગવાનના વિભિન્ન અંશો કહેવાઈએ. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. કર્ષતી, પ્રકૃતિ સ્થાની કર્ષતી. કર્ષતી એટલે સંઘર્ષ. અને બદ્ધ જીવનમાં બંધાવાને કારણે 6 ઇન્દ્રિયો, આપણી કર્મેન્દ્રિયો દ્વારા આપણે કર્મ કરતા હોય છે. અને છઠ્ઠું મન, તો મનનો પણ સમાવેશ થઈ જાય છે. અને એના દ્વારા આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ. આપણો સંઘર્ષ જેને કહેવાય ને કે આપણે ગર્ભમાં હોઈએ ત્યારે તો આપણે બહાર નીકળવાનો સંઘર્ષ ને આ બધા જેને કહેવાય ને કે માતાના પેટમાં પણ કષ્ટ તો હોય જ છે. તો ત્યાં પણ બાળક સંઘર્ષ તો કરી જ રહ્યું છે. એ પછી જેવો જન્મ થાય, જન્મતાની સાથે જ પાછો સંઘર્ષ કર્ષથી ચાલુ થઈ જાય. ઘણી વાર તો ઘણા બાળકો જન્મતાની સાથે જ એવા રોગ લઈને આવે. અને પછી ઘણી વાર તો એને કાચની પેટીમાં રાખવામાં આવે. પછી થોડું મોટું થાય એટલે ભણવાનો સંઘર્ષ ચાલુ થાય. એ પછી કમાવાનો, પછી કમાયા પછી ફેમિલીને સાચવવાનો સંઘર્ષ, વૃદ્ધાવસ્થાનો પાછો સંઘર્ષ, અને છેલ્લે મૃત્યુનો સંઘર્ષ. એટલે હંમેશા આપણે આ સંઘર્ષ તો આપણા જીવનભર ચાલુ જ રહેતો હોય છે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ મારો સનાતન અંશ છે તું, મારો બાળક છે તું, અને તું મારી પાસે. ભગવાન ઈચ્છે છે જો આપણને બોલાવવા માટે. એટલા માટે આ ભગવાને જ્ઞાન આપ્યું છે આપણને. અને કઠોર સંઘર્ષ કરે એટલે આવવા માટે આપણને ખૂબ બધી અપીલ કરી રહ્યા છે ભગવાન કે મારા બાળકો મારી પાસે આવી જાઓ. તો જો જેવી રીતે આપણે સમુદ્રનું એક ટીપું હોય, પણ એ સમુદ્રની સાથે જોડાયેલું છે તો એ સમુદ્ર કહેવાય. એવી રીતે આંગળી જે છે આપણી, એ આપણી આંગળી જે છે એ હાથ સાથે જોડાયેલી છે કે શરીર સાથે જોડાયેલી છે તો એનું મહત્વ છે. બાકી જો એ આંગળીને તમે બહાર મૂકી દો, કાપીને એક બાજુ મૂકી દો, તો પછી એ આંગળીનું કોઈ મહત્વ રહેતું નથી. તો એવી જ રીતે આપણે પણ ભગવાન સાથે જોડાયેલા છીએ. અને ભગવાન સાથે જ્યારે આપણે જોડાઈશું ત્યારે આપણું મહત્વ છે આપણા જીવનનું. નહીં તો પછી આપણું જીવન જે છે એ વ્યર્થ ગણાશે. તો જેવી રીતે આ જો અગ્નિના તણખલાવનું દ્રષ્ટાંત આપણે વારે વારે આ જ્ઞાનની ચર્ચામાં આપણે વારે વારે કરીએ છીએ કે અગ્નિમાંથી જે નીકળતા તણખલાઓ હોય, તો આપણે બધા આ તણખલાઓ છીએ. ભગવાનમાંથી જ ઉદ્ભવ થયેલો છે આપણા બધાનો. અને ભગવાન જેવા ગુણો જે છે એ આપણામાં અંદર ધરબાયેલા પડ્યા હોય છે. ભગવાન વારે વારે કહે છે ને કે તું મારી ભક્તિ કર તો તું મારા જેવી દિવ્ય પ્રકૃતિને પામીશ. તો એ બધા ગુણો જે છે ને આપણામાં ધરબાયેલા પડ્યા હોય છે. પણ આત્માની ઉપર કેવું મોહમાયાનું લેયર ચડી જાય છે એટલે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ઓળખી શકતા નથી. અને આત્માનો સ્વભાવ કેવો છે? આધ્યાત્મિક છે અને દિવ્ય છે. કેમ કે આપણે ભગવાનના અંશ છીએ. ભગવાને જો જીવાત્માઓને ચડિયાતી શક્તિ કહી છે. એને નામ શું આપ્યું હતું? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? જીવોને ચડિયાતી શક્તિ કઈ હતી? કઈ શક્તિ હતી? પરાશક્તિ. પરાશક્તિ. યસ, ખૂબ સરસ અતુલ પ્રભુ. પરાશક્તિ અને અપરાશક્તિ. અપરાશક્તિમાં કઈ કઈ શક્તિ આવે? હરે કૃષ્ણ. પંચ મહાભૂતો. યસ, બરાબર છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને મન, બુદ્ધિ અને અહંકાર. ભગવાને 7મા અધ્યાયમાં કહ્યું કે મારી ભૌતિક શક્તિ છે. અને એ ઉપરાંત જીવોની બનેલી મારી ચડિયાતી શક્તિ છે કે જે પ્રકૃતિના સંસાધનોનો ઉપયોગ કરે છે અને સંઘર્ષ કરી રહ્યો છે. ત્યારે પણ ભગવાને યાદ કર્યું હતું 7મા અધ્યાયમાં પણ. અને અત્યારે પણ ભગવાન કહી રહ્યા છે કે ભાઈ જીવ જે છે મમૈ વાંશો જીવલોકે જીવભૂત સનાતન. મારો અંશ છે, તું સનાતન છે, અવિનાશી છે. પરંતુ આ ભૌતિક જગતમાં આવી અને તું સંઘર્ષ કરી રહ્યો છે. તો આપણે પણ જો ભગવાનની ભક્તિ કરીશું તો ભગવાનની જેવી દિવ્ય પ્રકૃતિને પામીશું. તો આપણે પણ જયારે ત્યાં પહોંચી જઈએ છીએ ને આધ્યાત્મિક જગતમાં, તો ભગવાન જેવું ચતુર્ભુજ રૂપ પણ ભગવાન આપે છે ઘણા ભક્તોને. મુક્તિ જે છે ને એ અલગ અલગ પ્રકારની હોય. એ આપણે લેવલ 2માં ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે.
તો હવે ભગવાન કે છે જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. તો જેવી રીતે પવન, આપણે પાસ થતા હોઈએ તો પવન કેવું કે ગુલાબનું ફૂલ પાસેથી, ગુલાબના છોડ પાસેથી પસાર થયા હોય તો આપણને કેટલી સરસ ગુલાબની સુગંધ આવે. મોગરાના ફૂલ પાસેથી પસાર થઈએ અને આપણે થોડા થોડા આગળ જઈએ તો એ સુગંધ આપણને આવતી હોય. પછી કાદવ કીચડ પાસેથી જઈએ તો આપણને એ પ્રકારની સુગંધ આવે. તો ભગવાન કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે આપણી ઈચ્છાઓ જે છે એ આપણને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે, અને આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. આપણા જીવન પર્યંત કરેલા કાર્યો જે છે, કર્મો, એ પ્રમાણે આપણા જે નવા જીવનનો આધાર હોય છે. આપણે આ જીવનમાં જે કંઈ પણ કર્મ કર્યા હોય એ નવા જીવનનો આધાર હોય છે, કે આપણને નવું જીવન કેવું મળશે. તો આપણે જો ખાવું પીવું, ઊંઘવું, મૈથુન, સ્વરક્ષણ આવું જીવન જીવા હોઈશું તો એ પ્રમાણે ગતિ થશે. આપણે ગઈકાલના અધ્યાયમાં ભગવાને ગતિ વિશે પણ સમજાવી દીધું. તો આપણી જે ઈચ્છાઓ, આપણા કર્મો જે છે આપણને બીજા શરીરમાં લઈ જતા હોય છે, અને ભગવાન કહે છે કે આ શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને પાછું બીજું શરીર ગ્રહણ કરે છે. તો આપણે વિચારી લેવાનું છે કે આપણે કયા ગુણમાં રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. આપણે આપણા પ્લેનને કઈ દિશામાં લઈ જવાનું છે એ આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું હતું. હવે ભગવાન કહે છે, જો મૂર્ખ મનુષ્યો, પાછો જો મૂઢા શબ્દ આવ્યો, પાછો ઠપકો આપી રહ્યા છે ભગવાન આપણને. જ્યાં પણ મૂઢા શબ્દ આવે ને ત્યાં ભગવાને ઠપકો આપ્યો છે. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે, પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ સર્વ જોઈ શકે છે. જો ભગવાન શું કહે છે કે જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે એ આ બધું જોઈ શકે છે. પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે એ પણ સમજી શકતા નથી, અને કેવી પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે એ પણ જોઈ શકતા નથી મૂર્ખ મનુષ્યો. વિમૂઢા નાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ. વિમૂઢા શબ્દ જો ભગવાન કહે છે મૂર્ખ કયા, તો આપણે આવી મૂર્ખ કેટેગરીમાં આવવાનું નથી. આપણી પાસે ભગવદ્ ગીતાનું જ્ઞાન આવ્યું છે એટલા માટે આપણે જાગ્યા ત્યારથી સવાર કરવાનું છે. જો કેવી રીતે આત્મા શરીરમાંથી બહાર નીકળે છે અને મૃત્યુ સમયે શું થાય છે, આપણા શાસ્ત્રોમાં તો બધું જ લખ્યું છે. પછી બીજું શરીર કેવી રીતે ધારણ કરે છે એ પણ સાયન્ટિસ્ટો હજી પકડી શક્યા નથી કે ભાઈ આત્મા શરીરમાંથી કેવી રીતે બહાર નીકળે છે અને બીજું શરીર કેવી રીતે આપણે પ્રાપ્ત કરીએ છીએ. આત્મા માના પેટમાં કેવી રીતે આવે છે એ બધું કોઈ હજી પકડી શક્યું નથી. પરંતુ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં જે આવે છે એને સમજી શકાય છે કે ભાઈ આપણે તો આત્મા છીએ, આપણે શરીર છીએ નહીં. તો આ રીતે ભગવાન જે છે આપણને આ જ્ઞાન આપ્યું છે. એટલે પોઈન્ટ એ છે કે આપણી ઈચ્છાઓ અને લાલસાઓને કારણે આપણે કર્મ બંધનોમાં ફસાઈએ છીએ, અને એ પ્રમાણે એક શરીરમાંથી બીજા શરીરમાં આપણે ફર્યા કરીએ છીએ. એટલા માટે આ જ્ઞાનને આપણે કેળવવું જોઈએ. જેમ જેમ આ જ્ઞાનમાં આગળ આપણે આવતા જઈએ એમ આપણને રિયલાઇઝ થાય કે આપણે ભક્તિ સેવામાં આગળ વધવું જોઈએ. નહીં તો પછી આ જીવનનો કોઈ જેને કહેવાય ને કે વ્યર્થ જશે. ઘણી વાર આપણે જોઈએ કે ભાઈ આપણે આ શરીર નથી, આત્મા છે, એવું કેવી રીતે વિચારવાનું. તો આપણે જયારે રોજ માળા કરતા હોઈએ પછી આપણને ઘણી વાર એવું થાય કે ભાઈ આજે તાવ આવ્યો છે, આજે શરદી થઈ છે, આજે નહીં કરું ને તો ચાલશે. પણ જયારે આપણે એમ સમજીએ ને કે ભાઈ આ તાવ, જે શરદી ને બધું થયું છે એ આ શરીરની અનુભૂતિ છે, આપણે તો આત્મા છીએ, નહીં મારે માળા કરવી જ જોઈએ. આપણે જયારે એવું વિચારીએ ત્યારે આપણે વિચાર કરીએ કે ભાઈ નહીં, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ.
તો આ જે બધી અનુભૂતિ ક્યારે આપણે સમજી શકીએ કે આપણે જયારે એકદમ પ્રોપર સમજતા થઈ કે નહીં આપણે શરીર નથી આપણે આત્મા છીએ, તો આ બધી વસ્તુઓ જે છે એ આપણે સમજમાં આવતી જાય. નહીં તો પછી ઠીક છે, હવે આજે માળા નથી થઈ ને તો ચાલશે, હવે એવું નહીં. ભગવાને તો સતતમ કીર્તયંતો મામ કહ્યું છે, એટલે આપણે સતત કીર્તન કરતા રહેવાનું છે. હવે ભગવાન કે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. અને જો એકવાર આપણે જાણે ભગવદ્ ગીતાની જાણવાની ઈચ્છા થઈ, પછી ભગવાનને જાણવાની ઈચ્છા થઈ ને, તો ભગવાન આપણને એવો જેને કહેવાય ને કે સમય ફાળવી આપે, એવું આપણને જેને કહેવાય ને કે એવું આપણને વ્યવસ્થા કરી દે કે આપણે એ બધું કરી શકીએ. એ આપણી અંદરની ઈચ્છા જાણતા હોય ભગવાન કે ના આપણે હજી આમાં આગળ જવું છે, હજી આમાં આગળ જવું છે. તો એવા લોકોનો સંગ કરાવી આપે કે આપણે એવા લોકોના સંગમાં આવી જઈએ કે આપણે આપણી આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ. નહીં તો પછી ભગવાન ને જેને ન જ જાણવાની ઈચ્છા હોય કે ન જ કરવું હોય ને, એને ભગવાન પછી એ વસ્તુ થવા જ ન દે. નાહમ પ્રકાશ સર્વસ્ય, ભગવાને કીધું કે હું બધાની, ભગવાન જે છે ને એ ઢંકાયેલા છે બ્રહ્મજ્યોતિમાં, અને આપણે બધા મોહમાયાના પડદામાં છીએ, મોહમાયાના થી ઢંકાયેલા છીએ. તો મોહમાયા જે છે આપણી ઉપર એટલો બધો જેને કહેવાય ને કે પ્રયત્ન કરે છે આપણા ઉપર માયા નાખવાની. તો આપણે એમાંથી બહાર નીકળવું જોઈએ. અને ભગવાન જો એકવાર આપણી ઈચ્છા જાણી લે કે નહીં આ કરવું છે, તો આપણને ભગવાને છે ને ધીરે ધીરે એવી વ્યવસ્થા કરી આપે કે આ બધું આપણે કરી શકીએ. એટલે જેને જેવો સંગ મળી પણ જાય એવો સંગ. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે જે પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. હવે ભગવાન કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને હું જ સકળી વનસ્પતિઓને જીવન રસ ભરું છું. જો શું કહી રહ્યા છે ભગવાન, ગામા વિશ્ય ચ ભૂતાની ધારયામ્ય મોજસા, ધારયામ્ય હું ધારણ કરું છું. પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. તો ચંદ્ર થઈને, સોમ એટલે ચંદ્ર, અને ચંદ્ર થઈને હું જ જીવન રસ ભરું છું સઘળી વનસ્પતિઓમાં. તો આપણને કેમ બધા અલગ અલગ શાકભાજી, ફળાદી, ધન ધાન્ય, એ પછી કેટલી બધી વ્યવસ્થા કરી છે આપણને, આપણે માટે ભગવાને. અને એમાં રસ કોણ ભરી રહ્યું છે? ભગવાન જ ચંદ્ર થઈને રસ ભરી રહ્યા છે. વિશ્વરૂપમાં અર્જુનજીએ કહ્યું હતું ને કે સૂર્ય અને ચંદ્ર ભગવાન તમારી આંખો છે. તો ભગવાન જ ચંદ્ર થઈને જીવન રસ પ્રદાન કરે છે એ બધામાં. અને ભગવાને શું કીધું, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. આપણને એમ થાય કે ભાઈ પૃથ્વી આકાશમાં કેવી રીતે તરતી રહી શકે, આ બધા ગ્રહો કેવી રીતે તરતા રહી શકે. તો એ બધું ભગવાનની શક્તિ દ્વારા ચાલે છે. આપણે જોયું ને ગોલોક ધામમાં કે ભગવાનની નાભીમાંથી જેને કહેવાય ને કે કમળ ઉત્પન્ન થાય છે, અને એ કમળની દાંડીની અંદર આ બધા ગ્રહો રહેલા છે અને તરતા રહે છે. અને એ ભગવાને એમની શક્તિ દ્વારા આ બધા ગ્રહોને જેને કહેવાય ને કે ધારણ કરી રહ્યા છે. આપણને એમ થાય કે ભાઈ બહુ બાય ચાન્સ ચાલી રહ્યું છે આ બધું. ના, ભગવાનની શક્તિથી આ બધું ચાલી રહ્યું છે. જો આ બધું છે ને આપણી ભગવાનની, આપણી કલ્પના શક્તિની બહાર છે, આપણી વિચાર શક્તિની બહારની વસ્તુ છે. પણ આપણી ઇન્દ્રિયો જે છે ને એ અપૂર્ણ ઇન્દ્રિયો કહેવાય, ભૌતિક ઇન્દ્રિયો કહેવાય. એટલા માટે આપણે આ બધું જેને કહેવાય ને કે જાણી શકતા નથી. જેમ જેમ આપણે ભગવાન વિશે શ્રવણ કરતા જઈએ એમ એમ આપણા જે જ્ઞાન ચક્ષુ, શાસ્ત્ર ચક્ષુ જે છે એ કેળવાતા જાય, અને આ બધું આપણે અંદર ઉતારતા જઈએ. નહીં તો પછી આ બધું આપણને બહુ બિલીવ જ ન થઈ શકે, અને શ્રદ્ધા જ, અને નહીં તો પછી શંકા ઉત્પન્ન થાય
હા, કે આવું બધું કેવી રીતે હોઈ શકે? ઘણા લોકો એવી ભગવદ્ ગીતાના જ્ઞાન ઉપર શંકાઓ પણ કરતા હોય છે. તો આ શંકા ન કરવી જોઈએ આપણે. તો કેમ આપણે જો કેટલો ભગવાનના પ્રવેશ કરવાથી દરેક વસ્તુ સુયોગ્ય રીતે થાય છે, વ્યક્ત થાય છે. કેમ પૃથ્વી ફર્યા કરે છે, કેમ દિવસ રાત થાય છે, ઋતુઓ બદલાય છે, સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ ફેલાય છે. એવું ક્યારે થયું કે ઘડિયાળનો કાંટા ફરી ગયા હોય અને સવાર ન પડી હોય કે રાત ન પડી હોય? કેટલું બધું વ્યવસ્થિત ચાલ્યા કરે છે. મેનેજમેન્ટના પાઠ જે છે ને એ ભગવાન પાસેથી આપણે શીખવા જોઈએ. તો આપણે તો કોઈ કામ કરતા હોય તો આપણે કેટલી ગડબડ કરતા હોઈએ ઘણી વાર, તો ભૂલો કરીએ. ભગવાનના કામમાં કોઈ દિવસ ભૂલ નથી. ભગવાને ક્યાંય કોઈ જગ્યાએ ભૂલ કરી નથી. ભગવાનનું કામ એકદમ સુવ્યવસ્થિત ચાલી રહ્યું છે. અને 11મા અધ્યાયમાં કહ્યું ને ભગવાને કે હું મારા અંશ દ્વારા, મારા સ્ફુલ્લિંગ દ્વારા આ બધું હું કરી રહ્યો છું. તો ભગવાનની શક્તિ કેટલી અનંત અને અપાર હશે. ભગવાન ખાલી એમના અંશ દ્વારા જો આટલું બધું કાર્ય ચાલતું હોય તો ભગવાનમાં એવી કેટલી શક્તિ હશે. તો જ્યારે વરાહ સ્વરૂપ લીધું ભગવાને, હિરણ્યાક્ષ જે અસુર હતો એને પૃથ્વીને ગર્ભોદક સાગરમાં જેને કહેવાય ને કે છુપાવી દીધી હતી. વેદો ચોરી લીધા હતા બ્રહ્માજી પાસેથી, વેદોનું જ્ઞાન બધું ચોરી અને પછી એ ભગવાને વેદોનું જ્ઞાન ને બધું જેને કહેવાય ને કે બ્રહ્માજીને સુપ્રત કરવા માટે, અને પછી હિરણ્યાક્ષ રાક્ષસ ને બધા, એ તો એને પૃથ્વીને આખી જેને કહેવાય ને કે ત્યારે તો રાક્ષસોમાં પણ એવી શક્તિ હતી કે આખી પૃથ્વીને ગર્ભોદક સાગરમાં છુપાડી દીધેલી હતી. અને પછી ભગવાન વરાહ સ્વરૂપ લઈ અને પછી ગર્ભોદક સાગરમાં એકદમ નીચે જઈ અને પૃથ્વીને બચાવી લે છે. અને એ પૃથ્વીને આખી ભગવાન એમના પોતાના વરાહ રૂપ એટલે કે આપણે ડુક્કરનું રૂપ આપણે જે કહેવાય ને, તો એ એમના મોં ઉપર એ પૃથ્વીને ધારણ કરી અને ઉપર એ ગર્ભોદક સાગરમાં સૌથી ઉપર લઈ આવે છે. અને પછી આખી પૃથ્વીને ગર્ભોદક સાગરમાં તરતી રાખે છે એમની શક્તિ દ્વારા. એક બાજુ જેને કહેવાય ને કે આમ ગોળો, પૃથ્વીનો ગોળો ઉપર લઈને આવ્યા, અને ઉપર લઈને પછી એ સાગરમાં તરતી મૂકે છે પૃથ્વીને. અને પછી હિરણ્યાક્ષ સાથે જેને કહેવાય ને કે યુદ્ધ કરે છે ભગવાન. કે ઘોડાને બાજુ પર મૂકી દીધો અને પછી હિરણ્યાક્ષ સાથે, અસુર સાથે ભગવાન જે છે એ યુદ્ધ કરે છે. તો આ કોની શક્તિ દ્વારા પૃથ્વી જે છે તરતી રહી ગર્ભોદક સાગરમાં? ભગવાનની શક્તિ દ્વારા. તો જો ભગવાનના આ બધા લીલા કાર્યો જે છે ને એ ખૂબ આપણે જેમ જેમ ભગવાન વિશે સાંભળતા જઈએ એમ આપણો ભગવાન વિશેનો, ભગવાન સાથેનો જે સંબંધ જે છે એ ગાઢ થતો જાય. તો આવી બધી લીલાઓ પણ ભગવાને કરી છે. ભગવાને કેમ લીલાઓ બધી આવીને કરી ગયા, પૃથ્વી ઉપર પ્રગટ થયા? કે જેમ જેમ આપણે ભગવાન વિશે સાંભળીએ એમ આપણો જે સંબંધ જે છે ભગવાન સાથેનો એ ગાઢ થાય અને ભગવાન પાસે જવાની આપણને ઈચ્છા થાય. હવે ભગવાન કે છે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. જો આપણને બધાને ખબર છે કે આયુર્વેદ અનુસાર જઠરમાં અગ્નિ હોય છે અને એ અગ્નિ દ્વારા આપણા ખોરાકનું પાચન થતું રહે છે. તો ભગવાન શું કે છે? હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું. અહમ વૈશ્વાનરો ભૂત્વા. ભગવાન કે છે. તો આ અગ્નિ પ્રજ્વલિત હોય છે તો ભૂખ લાગે છે, અને પ્રજ્વલિત નથી હોતો ત્યારે આપણને ભૂખ લાગતી નથી. અને અગ્નિ મંદ થઈ જાય તો આપણે ઈલાજ કરાવવાની જરૂર રહે છે. આપણે ડોક્ટર પાસે જઈએ ને, કે કેવું પડે ડોક્ટરને કે ભાઈ કેટલાય દિવસથી મને ભૂખ નથી લાગતી, હું ખાઈ શકતો નથી. તો આ કોણ કરે છે? પચાવવાનું કામ કોણ કરે છે? ભગવાન કરે છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત. અને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. તો અન્નના 4 પ્રકાર છે. કેટલાક ગળી જવાના હોય, કેટલાક ચાવવાના હોય, કેટલાક ચાટવાના હોય અને કેટલાક ચૂસવાના હોય. તો એવા 4 પ્રકારના અન્ન ભગવાન પચાવે છે.
તો ભગવાને કહ્યું હતું ને, ભગવાનની શક્તિઓ 7મા અધ્યાયમાં જ ભગવાને કહી દીધું કે આપણે ભૌતિક જગતમાં ભગવાનને જાણવા હોય તો કેવી રીતે જાણી શકીએ. હા, તો આ પણ એક ભગવાને પાછો પુરાવો આપ્યો કે આ ભૌતિક જગતમાં મને જાણવો હોય તો કેવી રીતે જાણી શકો તમે. પાણીનો સ્વાદ હું છું, જઠરાગ્નિમાં અગ્નિ હું છું, ભગવાને ત્યારે પણ કહેલું. હા, તો આપણો જે અન્ન જે છે ને, આહાર, તો એ પણ આપણે કેવો લેવો જોઈએ એ આહાર વિશે આપણે કાલના અધ્યાયમાં જોઈશું. તો આપણે કેવું અન્ન ખાઈએ છીએ એનો આધાર પણ આપણા ગુણો ઉપર પડે છે. હા, કે આપણે કેવો અન્ન લઈએ છીએ. હા, આપણે જે આ પ્રકૃતિના ગુણો, તો આપણો આહાર પણ આપણી આધ્યાત્મિક પ્રગતિમાં બહુ, જેને કહેવાય ને, ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવાન જ અન્નને ઉત્પન્ન કરે છે, ભગવાન જ અન્ન દ્વારા પચાવીને આપણને પોષણ આપે છે. એટલે જ્યારે પણ ખાઈએ ત્યારે ભગવાનને આપણે ધરાવીને ભોજન લેવાનું, ખાઈએ ભગવાનને યાદ કરીને. કેમ ખાવાનું? કેમ કે એમની શક્તિ દ્વારા આપણે પચાવી શકીએ છીએ. હા, અને કોઈક વાર આપણને બહુ, જેને કહેવાય ને કે બહુ આપણને આમ ટેસ્ટી ખાવાનું મળી ગયું હોય ને, આપણે જરા થોડું વધારે ખાઈ લીધું હોય તો પછી ભગવાનને પ્રાર્થના કરવાની કે ભાઈ પચાવી લેજો. હા, તો આવું છે ભાઈ. અને સૌથી પાવરફુલ ઇન્દ્રિય છે ને એ જીભ છે. હા, જીભ, જો જીભને કંટ્રોલ કરી શકીએ ને તો બાકી બધી ઇન્દ્રિયો જે છે ને એ આપોઆપ કંટ્રોલ થઈ જવાની છે. અન્ન ને એ પછી તો આપણે, ચલો અન્ન તો આપણે ખાઈ લીધું, એ પચાવવાનું કામ ભગવાન કરે છે, પણ એ અંદર ગયા પછી ખબર જ નથી પડતી આપણને કે લોહી કેવી રીતે બને છે. હા, લોહીમાંથી પછી સ્નાયુ અને હાડકા કેવી રીતે બને છે, સ્નાયુ કેવી રીતે બને છે, કેવી રીતે પાચન થાય છે, આ બધું આપણને ખબર પડે છે. હા, આપણે તો ટેસ્ટી ખાઈ લીધું, પણ આ બધું આપણને સમજ પડતી નથી. એટલે ભગવાન કહે છે કે ભાઈ ધ્યાન રાખજે, હું જ પચાવું છું. હા, પચાવવાનું બંધ કરી દઈશ ને તો તું ક્યાંય નો નહીં રહે. તો આ બધું આપણે જે છે એ આ બધું સમજવાનું છે. હા, ભગવાને કહ્યું હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું. તો હવે ભગવાન કહે છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ વેદૈશ્ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ. તો ભગવાન કહે છે મત્ત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. અને ભગવાને શું કીધું? પહેલું તો કહ્યું સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. જો આપણે પહેલા પણ ચર્ચા કરી હતી કે પરમાત્મા રૂપે હૃદયમાં રહેલા છે ભગવાન. કયા વિષ્ણુ સ્વરૂપે ભગવાન આપણા હૃદયમાં રહે છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ગોલોક ચાટમાં આપણે જોયું હતું ક્ષીરોદય વિષ્ણુ. હા, ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન આપણા હૃદયમાં રહે છે. અને અણુ અણુ અને પરમાણુમાં ભગવાન ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે વ્યાપ્ત થાય છે. એ પછી ભગવાન કહે છે બીજું મત્તઃ સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. તો જો ભગવાન શું કે છે, સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ છે ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે. વિસ્મૃતિ, અપોહનમ. અપોહનમ પણ જો બધાના હૃદયમાં વસીને ભગવાન શું કાર્ય કરે છે? ભગવાન સ્મૃતિ આપે છે. આપણને એમ થાય કે ભાઈ મારી મેમરી બહુ શાર્પ છે, અને આપણને આપણી મેમરી ઉપર બહુ નાઝ હોય, પ્રાઉડ હોય, પણ કોણ આપે છે? ભગવાન આપે છે. ઘણી વાર ઘણા લોકોને એક વાર જોઈએ તો યાદ રહી જાય. પછી ઘણા એમ કહેતા હોય કે ભાઈ મારી રોડ સેન્સ બહુ સારી, હું ત્યાં એક વાર જઈ આવું ને તો બીજી વાર મને પછી રસ્તો ખોળવો ન પડે. એક વાર જઉં ને પછી મારે બહુ બધું ખોળવું ન પડે. ઘણા વિદ્યાર્થીઓ હોય તો એવું હોય કે ક્વોલિટી વર્ક કરતા હોય, એક વાર વાંચે ને યાદ રહી જાય. આપણે એને ફોટોજેનિક મેમરી પણ કહેતા હોઈએ છીએ. તો આપણી આ સ્મૃતિ, તો એના ઉપર આપણે બહુ અભિમાન નહીં કરવાનું. આપણી હોશિયારી ઉપર પણ આ બધું કોણ આપે છે? ભગવાન આપે છે. અને કેવી રીતે? આપણા હૃદયમાં રહીને. તો અને ધારે ને તો લઈ પણ લે, ઓન ધ સ્પોટ. તો આ બધી ભગવાનની ઈચ્છા મુજબ થતું હોય છે. એ પછી આવે છે જ્ઞાન. મત્ત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ. જ્ઞાન, તો જ્ઞાન આપણને લાગે કે આ વ્યક્તિ કેટલા જ્ઞાની છે. એવા આધ્યાત્મિક લોકો હોય, આપણે ઘણી વાર મળીએ એવા લોકોને, તો જ્ઞાન કોણ આપે છે?
ભગવાન આપે છે. ભગવાન કે છે હું આપું છું. તો ગૌર કિશોરદાસ બાબા જે આપણે શીલા પ્રભુપાદ છે એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોર અને ભક્તિ વિનોદ ઠાકોરના ગુરુ ગૌર કિશોરદાસ બાબા. તો એ છે ને જેને કહેવાય ને કે ભણેલા નહોતા, ક્યાંય પણ ગુરુકુળમાં એવા ભણવા નહોતા ગયા, લખતા પણ નહીં આવડતું, પણ એટલું બધું ભગવાનનું નામ લે, એટલું બધું ભગવાનનું નામ લે અને દિવસ રાત સતત સ્મરણ એમનું ચાલ્યા કરે ભગવાનનું. અને હૃદયમાં તો એટલી જ્ઞાનની ગંગા વહે, જબરજસ્ત જ્ઞાની હતા. તો આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું એમની પાસે? તો એ ભગવાન અંદરથી જ આપણને જ્ઞાન આપે છે. જેમ જેમ આપણે ભક્તિ કરતા જઈએ એમ એમ જ્ઞાન જે છે સ્વતઃ પ્રગટ થતું હોય છે. બ્રહ્માજીને પણ એમના હૃદય દ્વારા ભગવાને જ્ઞાન આપેલું છે અને એ જ્ઞાન દ્વારા ભગવાન બ્રહ્મા જે છે એ સૃષ્ટિની ઉત્પત્તિ કરી શકે છે, સર્જન કરી શકે છે. તો આપણે જોયું ને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજી છે સર્જન કરતા છે, વિષ્ણુ છે એ પાલન કરતા છે, અને મહેશ જે છે એ વિનાશના સમયે, પ્રલયના સમયે એ જે છે સૃષ્ટિનું વિનાશ કરે છે, એટલે ભૌતિક બ્રહ્માંડનો પ્રલયના સમયે. દુર્ગા માતા અને શિવજી જે છે ને એ ભૌતિક બ્રહ્માંડનું સંચાલન જે છે એમની ઉપર છે બધું. આપણે દુર્ગ એટલે કિલ્લો, અને આ કિલ્લામાંથી આપણે બહાર નીકળી અને ભગવાન પાસે પહોંચવાનું છે. એ પછી આવે છે મત્તઃ સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ. અપોહનમ એટલે કે વિસ્મૃતિ, ભૂલવાની શક્તિ. તો આપણને એમ થાય કે ભાઈ પાછલા જન્મ તો બધા આપણને ખબર હોતી નથી, આપણે તો ભૂલી જઈએ છીએ ને બધું. અને એ સારું કર્યું છે ભગવાને કે ભૂલવાની શક્તિ આપી છે. ભૂલવાની શક્તિ ન આપી હોત તો શું થાત? આપણે અત્યારે માહોલ કેવો હોત, મારું કે મરું, એવો માહોલ હોત ને. તો પછી ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ભગવાન જ આપે છે, અને અપોહનમ એટલે કે વિસ્મૃતિ પણ ભગવાન આપે છે. જો ભગવાને એવું રાખ્યું નથી, કેમ નથી રાખ્યું? ભૂલવાની શક્તિ આપી છે, નહીં તો આપણે જીવી જ ન શકીએ. આપણું કોઈ પ્રિયતમ વ્યક્તિનું મૃત્યુ થયું હોય, થોડાક સમયમાં આપણે કેવું ધીરે ધીરે ભૂલતા જઈએ. આપણે જોયું ને કે દુઃખના અવસર દાડા, ધીરે ધીરે પછી આપણે એ રૂટીનમાં આવતું જાય. કેમ એવું થાય છે? કેમ કે આ ભગવાને ભૂલવાની શક્તિ આપે છે, ભગવાને અપોહનમ આપેલું છે. એટલે આપણે આ કરી શકીએ છીએ, નહીં તો કોઈ શક્યતા નથી કે આપણે ભૂલી શકીએ. અને પછી શું કે છે ભગવાન? વેદૈશ્ચ સર્વે રહમેવ વેદ્યો. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. આપણે જોયું ને કે બધા જ શાસ્ત્રો, પુરાણો, ગ્રંથો, ઉપનિષદો બધાનો સાર શું છે? કૃષ્ણને જાણવા. તો આપણે એમ થાય કે ભાઈ ભગવાને કીધું કે આ જ્ઞાન, આપણને એમ થાય કે આ જ્ઞાન લઈ લઉં, પેલું જ્ઞાન લઈ લઉં, આ વાંચી લઉં, પેલું વાંચી લઉં. પણ ખાલી જો કૃષ્ણને જાણીશું તો એમાં બધું જ આવી ગયું. ભગવાન કે છે સર્વ વેદોમાં જાણવા યોગ્ય હું જ છું. તો આપણે ખાલી ભગવદ્ ગીતા જે સ્વયં ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે, એને આપણે જાણીશું. એને ભગવદ્ ગીતા જે છે ને એને ઉપનિષદોનો રાજા કયો છે. બધા જ શાસ્ત્રોનો ભગવદ્ ગીતા જે છે એ રાજા છે, કે એમાં ભગવાને બધા જ શાસ્ત્રોનો જે સાર જે છે ને એ ભગવદ્ ગીતામાં આપી દીધું છે. અને યોગ એટલે શું આપણે જાણી ગયા છીએ. યોગ એટલે શું? ભગવાન સાથે જોડાણ. ભગવાન સાથેનું જોડાણ. તો ભગવદ્ ગીતાના જ્ઞાનને ભગવાને યોગ કયો છે, અને યોગનું જ્ઞાન શેના માટે આપ્યું છે? કે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. અને ભગવાન કે છે નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું. કેમ આવું ભગવાન કહી રહ્યા છે? કેમ કે આ જ્ઞાન જે છે બધું જ, એ બધું જ જ્ઞાન શાસ્ત્રોનું, પુરાણોનું, ઉપનિષદોનું, પછી એવી રીતે સ્મૃતિઓ પણ છે. તો મનુસ્મૃતિ, પછી વેદ, વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, પછી ભવિષ્ય પુરાણ, મત્સ્ય પુરાણ, આ બધા પુરાણો ને બધાનું જ્ઞાન કોની પાસેથી આવેલું છે? ભગવાન પાસેથી આવેલું છે. હું જ વેદાંત, એ બધાને, એ જે બધા શાસ્ત્રો, ગ્રંથો જે છે એને વેદાંત સૂત્ર કહેવાય. તો એને વેદાંતનું જ્ઞાન ક્યાંથી આવેલું છે? ભગવાન પાસેથી આવેલું છે. જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે એકલા બ્રહ્મા હતા,
અને બ્રહ્માજીને એમ થયું કે ભાઈ હું આ ક્યાંથી આવી ગયો છે ને હું કોણ છું ને શું છે. હા, ભગવાન જે છે બ્રહ્મા એ કમળની દાંડીની અંદર નીચે અંદર પ્રવેશ કરે છે, પણ ક્યાંય એમને એવું કઈ જોવા નથી મળતું. અને એમને પછી એક તપ કરીને શબ્દ સંભળાય છે. હા, એટલે પછી બ્રહ્માજીને અંદરથી પૂર્ણ તો કેવું ભગવાન જ કરાવે ને એ બધી. તો બ્રહ્માજી જે છે તપ કરે છે, અનેક વર્ષો સુધી તપ કરે છે. અને એ પછી તપ કર્યા પછી ભગવાન એમના હૃદયમાં આ બધું જ્ઞાન આપે છે. અને એ પછી જ્ઞાન બ્રહ્માજી એ સૃષ્ટિનું સર્જન કરે છે. અને પછી જ્ઞાન બધું જે છે આપણી પાસે પણ અત્યારે આ જ્ઞાન ભગવાન પાસેથી આવેલું છે. હા, ભગવાને બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસજીને આપ્યું, વેદવ્યાસજીએ એમના શિષ્યોને બધાને આપ્યું. અને એ પછી આપણે જોયું કે કોષ્ટક આખું આપણે જોયેલું કે 32મા નંબર ઉપર શિલા પ્રભુપાદ આવે છે અને આપણને એઝ ઇટ ઇઝ જ્ઞાન મળી રહ્યું છે. તો ભગવાન કે છે હું જ વેદાંતનો સંકલન કરતા છું. આ બધા શાસ્ત્રોના નિયમો હા, બધી વ્યવસ્થા કાયદાઓ ભગવાને બનાવેલા છે. હા, એટલા માટે એનું આપણે પાલન કરવું જોઈએ. આપણે આ દેશમાં રહીને પણ દેશના કાયદાઓનું પાલન કરીએ છીએ ને, નથી કરતા? તો પછી આપણે આ ભગવાનની પણ રાજ્ય સરકાર ચાલી રહી છે, તો આપણે આ ભગવાનના નિયમોનું ભગવાને બનાવેલા સિદ્ધાંતોનું આપણે પાલન કરવું જોઈએ. અને ભગવાન કહે છે સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું, વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ. તો ભગવાન કહે છે કે હું જ આ બધા વેદોનો જ્ઞાતા પણ હું જ છું, ભગવાન કહે છે. તો જો આ બધા ઇસ્કોનના ભક્તો છે ભગવાન માટે પ્રસાદ બનાવી રહ્યા છે, ભોગ લગાવો, પછી બ્રહ્મ મુહૂર્તમાં જપ યજ્ઞ કરવો, તો એ બધું ભગવાને બનાવેલા સિદ્ધાંતો છે અને એ બધા શાસ્ત્રોમાં આપેલા છે. હા, એવું નથી કે આપણે એમને કહી રહ્યા છે. આ બધું શાસ્ત્રોમાં ભગવાને બનાવેલા નિયમો સિદ્ધાંતો જે છે શાસ્ત્રોમાં આપેલા છે કે આપણે શું કરવું જોઈએ. અને કે આપણા માટે કરવાનું છે આ બધું. અને ભગવાને કહેલું છે કે ભાઈ ભોગ લગાવો, મને ભોગ લગાવીને એનો પ્રસાદ ગ્રહણ કરો. પછી આપણે બ્રહ્મ મુહૂર્તમાં જપ યજ્ઞ કરવા એ તો બહુ ફળદાયી હોય છે. હા, પછી ટાઈમની અનુકૂળતા ન હોય કે ધીરે ધીરે પણ આ આદત બહુ કેળવવી જોઈએ આપણે. તો આ રીતે આ બધા સિદ્ધાંતોનું આપણે પાલન કરવું જોઈએ, તો આપણે ભગવાન પાસે પહોંચી શકીશું. તો આ બધા સિદ્ધાંતો કે આપણે બધા જ જીવોને સમદ્રષ્ટિથી જોવા જોઈએ. એવું પણ આપણા આ બધા જે લખ્યા છે વેદોમાં બધું પહેલા છે ને એક જ વેદ હતો. પછી ભગવાને વેદવ્યાસજીને શક્તિ આપી અને એ શક્તિ દ્વારા વેદવ્યાસજીએ જે છે ને આ વેદોના જ્ઞાનને 4 વેદોમાં કન્વર્ટ કર્યા. અને 4 વેદોમાં કન્વર્ટ કરી અને પછી એમના શિષ્યોને પાછું એનું સંકલન કરવા માટે આપ્યું. અલગ અલગ શિષ્યોને અલગ અલગ વેદોનું સંકલન કરવા માટે આપ્યું. તો આ રીતે બધું જે શાસ્ત્રોનું જ્ઞાન જે છે એ ઓરિજિનલ તો ભગવાન પાસેથી જ આવેલું છે. અને એમાં લખ્યું છે કે આપણે બધા જ જીવોને સમદ્રષ્ટિથી જોવા જોઈએ. કોઈ જીવને દુઃખ પહોંચે એવું ન થવું જોઈએ. આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના ભગવદ્ ગીતામાંથી આવેલી છે. ભગવાન કીધું ને કે અહમ બીજ પ્રદ પિતા, બીજ આપનારો પિતા હું છું. એટલે આત્મા કોણ આપે છે આપણને? ભગવાન આપે છે. પ્રકૃતિ દ્વારા આપણને શરીર મળે છે અને પિતા દ્વારા આપણને આત્મા મળે છે. તો આપણે આ ધ્યાનને ચૂકવું જોઈએ નહીં. કૃષ્ણ ઉપર ફોકસ કરવું જોઈએ અર્જુનજીની જેમ. તો આપણે અર્જુનજીના જેવા ભક્ત બનવાનું છે. આપણે અર્જુનજીને ફોલો કરવાના છે. આજકાલ જોઈએ ને તો બાળકો ઘણીવાર કહેતા હોય, આપણા ઘણીવાર ઘણાના બધાના અલગ અલગ રોલ મોડેલ હોય. કોઈ વ્યક્તિ ઉપર અલગ અલગ વ્યક્તિઓના પ્રભાવ હોય. તો એ પ્રભાવમાં ઘણીવાર ઘણા બાળકો એવું વાતાવરણ મળ્યું હોય તો કે ભાઈ તને કોણ ગમે? તો કે શાહરૂખ ખાન, સલમાન ખાન. પણ આપણા બાળકોને છે ને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું અને અર્જુનજીને ફોલો કરવાનું સૂચવવાનું, કહેવાનું કે નહીં અર્જુનજીને આપણે ફોલો કરવાનું છે. અને કોઈ આપણને છે ને ભક્ત બનવાનું શીખવાડતું જ નથી. કોઈ કહે છે કે ભાઈ તમે ભક્ત બનો. કેવું આપણે આપણા બાળકોને આશીર્વાદ બી કેવો આપતા હોઈએ કે ભાઈ મોટો થજે, ખૂબ ભણજે, ખૂબ કમાજે, અમેરિકા જજે. આવું બધું
આપણે આશીર્વાદ પણ અત્યારે આવા આપતા થઈ ગયા છે, પણ હંમેશા આશીર્વાદ પણ એવા આપવા જોઈએ કે ભાઈ કૃષ્ણની તને ભક્તિ મળે અને કૃષ્ણ અર્જુનને તું ફોલો કરે, તો એવા આશીર્વાદ આપવા જોઈએ. તો આપણે અર્જુનજીને ફોલો કરવાના છે, આપણા બાળકોને પણ આપણે એ શીખવાડવાનું છે. હવે ભગવાન કહે છે, જો કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે, માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. જો અહીંયા પણ શું કીધું ભગવાને? મનુષ્ય સંશય રહિત થઈને, એટલે આપણે આ જ્ઞાન ઉપર આપણે શંકા કરવાની નથી, સંશય કરવાનો નથી. તો ભગવાન એક જ છે, ઈશ્વર એક જ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આપણે ભગવાને કહ્યું ને, અને ભગવાન 18મા અધ્યાયમાં પણ કહેશે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા ધર્મોને ત્યજીને તું મારા એકલાનું શરણ લે, તો તું બેડો પાર થઈ જશે તારો. તો ભગવાન કહે છે કે સંશય રહિત થઈને જો મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જ જાણનારો છે. તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો આપણે હંમેશા હરે કૃષ્ણ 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 હરે હરે કરવાનું છે, અને શાસ્ત્રો પર ક્યારેય શંકા કરવાની નથી. શાસ્ત્રો પર ક્યારેય પણ શંકા કરવી ન જોઈએ. જો શાસ્ત્રો પર શંકા કરીશું ને, તો પછી આપણી શ્રદ્ધા ડેવલપ નહીં થાય, અને જો શ્રદ્ધા ડેવલપ નહીં થાય તો પછી આપણે ક્યારેય ભગવાનને જાણી નહીં શકીએ. એટલે શ્રદ્ધા અને વિશ્વાસ જે હોવો ને, એ ખૂબ જરૂરી છે. આપણે જો ઓલું જોઈએ ને શ્લોક, ન તદ ભાષે તે સૂર્યો ન શશંકો ન પાવક. ભગવાને કીધું ને કે ભાઈ મારા ધામમાં તો કોઈ સૂર્ય કે ચંદ્રના પ્રકાશની જરૂર હોતી નથી. મારા દિવ્ય પ્રકાશથી જ બધું, જેને કહેવાય ને કે અજવાળું હોય છે. તો જો હવે એના ઉપર આપણે શંકા કરીએ કે ભાઈ ભગવાન એવું થોડી બને કે ભાઈ સૂર્ય ને ચંદ્રનો પ્રકાશ, કોઈ સૂર્યના ચંદ્રના પ્રકાશ વગર કઈ થોડી પ્રકાશમાન હોય. એવી શંકા કરીએ ને, તો એ ભગવાન એ કહી રહ્યા છે કે ક્યારે શંકા ન કરવી જોઈએ. સંશય રહિત થઈને જે મને જાણે છે, એ મને જાણી શકે છે, અને મારા સુધી પહોંચી શકે છે. એટલે હંમેશા આપણે શાસ્ત્રો પર ક્યારેય શંકા ન કરવી જોઈએ ને. અને આ તો ભગવદ્ ગીતાના શબ્દો જે છે, એ તો ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. અને એઝ ઇટ ઇઝ ભગવાને પ્રભુપાદે તો ભગવદ્ ગીતા અને ભાગવતમમાં પ્રભુપાદે એટલું, જેને કહેવાય ને કે એઝ ઇટ ઇઝ આપવાની કોશિશ કરી છે. એમના પોતાના કોઈ વિચાર એમને અંદર નાખ્યા નથી. ભગવાને શું કહ્યું છે ને, એ કહેલું છે. આપણે બીજી બધી ભગવદ્ ગીતા આપણે જોઈએ ને, તો એ બધા આચાર્યોએ એમના પોતાના વિચાર પણ અંદર નાખ્યા છે. અને અત્યારે પણ એવી ભગવદ્ ગીતાનું સંકલન ઘણા કરવા લાગ્યા છે કે પોતે જ પોતાના વિચારો નાખી અને પછી ભગવદ્ ગીતાને ક્યાંય કૃષ્ણની બાદ બાકી થઈ ગઈ હોય એમાંથી. તો આવું છે. એટલે આપણે ક્યારે પણ શાસ્ત્રો પર શંકા ન કરવી જોઈએ, અને આ ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો શંકા કરવી જોઈએ નહીં. તો આ રીતે આપણે આગળ જવું જોઈએ. અને પ્રભુપાદ શું કે છે? ઇફ વન સ્ટડીઝ ધ વેદાસ વિધાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ ઓફ ધ વેદાસ, કૃષ્ણ હી સિમ્પલી વેસ્ટ હિઝ વેલ્યુએબલ ટાઈમ. તો પ્રભુપાદ કે છે કે આપણે જો વેદોની સ્ટડી કરી લઈએ, શાસ્ત્રો પુરાણોની સ્ટડી કરી લઈએ, પણ કૃષ્ણને જાણી ન શકીએ, તો એ આપણે ટાઈમને વેસ્ટ કરી રહ્યા છીએ. તો ભગવાન હવે 20મા શ્લોકમાં કહે છે, હે નિષ્પાપ. જો અહીંયા પણ પાછું ભગવાને સર્ટિફિકેટ આપ્યું અર્જુનજીને. કયો શબ્દ હતો નિષ્પાપ માટે? કોઈને યાદ છે? અનગ શબ્દ હતો. અહીંયા પણ જો ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ મુક્તમ મયા નગ. અનગ, નિષ્પાપ. પાછું અર્જુનજીને સર્ટિફિકેટ અહીંયા પણ આપ્યું. અનેક સર્ટિફિકેટો આપ્યા છે અર્જુનજીને ભગવાને ભગવદ્ ગીતામાં. તો એ ભગવદ્ ગીતા કોના માટે હતી? ભગવદ્ ગીતા કોના માટે હતી? માનવ જગત માટે. યસ, આપણા માટે હતી. અને હજી પણ આવનારી અનેક પેઢીઓ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેશે. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ કેવું છે? શાશ્વત છે, અવિનાશી છે. ભગવાને સૂર્યદેવને પણ પહેલા આપેલું જ્ઞાન,
સૂર્યદેવ પણ ભગવાનના શિષ્ય છે. તો ભગવાન કે છે આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રકટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. જો પાછી બુદ્ધિમાનની વ્યાખ્યા આવી, એતદ બુદ્ધ્વા બુદ્ધિમાન સ્યાત કૃત કૃતસ્ય ચ ભારત. હા, કે જે કોઈ મનુષ્ય આ ગુપ્ત ભાગને જાણી લેશે તો એ બુદ્ધિમાન થઈ જશે. આપણે આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા જોઈ હતી. હા, આપણે કોને બુદ્ધિમાન કહેતા હોઈએ? હા, આપણે કોને બુદ્ધિમાન કહીએ? ડોક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ. હા, યસ, ખૂબ સરસ માતાજી. હા, તો આપણા બુદ્ધિમાનની વ્યાખ્યા આવી હોય, પણ ભગવાન કોને બુદ્ધિમાન કહી રહ્યા છે? કે જે આ જ્ઞાનને જાણી લેશે એ બુદ્ધિમાન થઈ જશે. હા, અને એના પ્રયાસો સંપૂર્ણ થશે. જો ભગવાન શું કહ્યું? હા, તો પછી આપણે આ ત્રિગુણી માયામાંથી બહાર નીકળવાનું છે. હા, અને આ પ્રકૃતિના ગુણોથી આપણે પરે થવાનું છે, શુદ્ધ સત્વમાં આવવાનું છે. હા, કાલનો અધ્યાય આપણે જોયો તો. હા, અને આ ગુણો ને આ પ્રકૃતિના ગુણોને ભગવાને દૈવી માયા કહી છે. હા, અને આ દૈવી માયા તો આપણા ઉપર પ્રભાવ પાડવા માટે હંમેશા તત્પર જ હોય છે. પરંતુ એનો પ્રભાવ ઓછો ક્યારે થશે? કે આપણે જ્યારે આપણું મન અને ભગવાનમાં મનને એકાગ્ર કરીશું. નહીં તો પછી તો આ મોહમાયાના ચક્કરમાં ફસાતા જ રહીશું. એટલે હંમેશા આપણે ભગવદ ગીતા વાંચવી જોઈએ, જપમાળા કરવી જોઈએ. જો કેટલા સુંદર નાના બાળકો પણ ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. તો આપણે હંમેશા ચેન્ટ કરવું જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ અને હેપી રહેવું જોઈએ. તો આ અધ્યાયમાં ભગવાને શું કહ્યું? આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો ફરક બતાવ્યો. હા, અહીં જે આનંદ જે છે એ ટેમ્પરરી છે. હા, શાશ્વત નથી. મારા ધામમાં ભગવાન કહે છે કે તમે આવશો તો ત્યાં જે આનંદ જે છે એ શું છે? શાશ્વત છે. પ્લીઝ કમ ધેર. હા, ભગવાન આપણને કહી રહ્યા છે. તો એ તમારે અહીં રોકાવું ન જોઈએ. ભગવાન કહી રહ્યા છે નવા નવા શરીરો લઈને નવી નવી યોનિઓમાં, હા, નવા નવા સમયે, હા, અહીં સમજીએ કે ભાઈ આપણે અહીં બહુ સારું છે. હા, આપણને એમ થાય કે ભાઈ હા, અહીંયા મોજ મજા કરીએ છીએ, સારું સારું ખાવાનું ખાઈએ છીએ, હા, હરીએ છીએ, ફરીએ છીએ, હા, સરસ સુઈ જઈએ છીએ. તો પછી ભાઈ હા, ખોટું શું છે? હા, આપણે અહીંયા બધા ફેટ થઈ જવા માંગીએ છીએ. ઓલું નાનું બાળક હોય ને એને આપણે કહીએ ને, આપણા બાળકને પણ આપણે કહીએ ને કે ભાઈ હા, ભણ તું. હા, તારે સેટ નથી થવાનું. હા, તું ફર્યા કરે છે. એવી રીતે ભગવાને પણ આ અધ્યાયમાં આપણને જેને કહેવાય ને કે થોડું ઘણું સમજાવી અને કહેવાનો પ્રયત્ન કર્યો છે. હા, આ વૃક્ષના ઉદાહરણ આપીને કે ભાઈ અહીંયા તમારે સેટ નથી થવાનું. હા, અહીંયા જે પરિસ્થિતિ છે એ વાસ્તવિક નથી પરિસ્થિતિ. હા, તો ભગવાન એમના બાળકોને પાછા બોલાવવા માટે અપીલ કરી રહ્યા છે. હા, આ અધ્યાયમાં કહે છે. તો એટલા માટે અત્યારે આપણે જોઈએ ને કે સંબંધો સ્વાર્થ ભરેલા છે. જરૂરિયાત માટે મહેનત આપણે કેટલી કરી રહ્યા છીએ. હા, અને બધાને સક્સેસ મળતી નથી. હા, એક જ વ્યક્તિ સચિન તેંડુલકર બની નથી શકતા. બધા જ વ્યક્તિ સચિન તેંડુલકર બની શકતા નથી. હા, હજારો લોકો મહેનત કરતા હોય છે. એટલે ધીમે ધીમે પરિસ્થિતિ ખરાબ થવાની છે. હા, હજી તો ઘોર કળિયુગ તો આવવાનું હજી બાકી છીએ. આપણે બધા ગોલ્ડન કલીમાં છીએ. હા, અને ફરીથી એવા ટાઈમમાં જન્મ પામીશું તો કદાચ એવો ટાઈમ ન પણ હોય કે ભગવદ ગીતાના જ્ઞાનની આ ચર્ચાઓ આપણે ન કરી શકીશું. હા, તો ફરીથી પાછા આવવું ન જોઈએ. હા, દ્રઢ નિશ્ચય કરીએ, ભગવાનને કહીએ કે ભાઈ આપણી ટિકિટ બુક કરાવે. તો આ રીતે આપણે ભગવાન આપણને અહીંયા અપીલ કરી રહ્યા છે કે મારા બાળકો મારી પાસે પાછા આવી જાઓ. તો આ રીતે ભગવાન આપણને ખૂબ સરસ અપીલ કરી આ અધ્યાયમાં. તો આ સાથે આપણો અધ્યાય જે છે પૂર્ણ થાય છે અહીંયા. હરે કૃષ્ણ બધાને.